બેસો. હા, એ બંધ કરી દેજો. બાબુ રણછોડ, જેડી સલેટ. કેટલું છે? હા, એમાં 20% રકમ ભરાઈ ગઈ છે, સાંભળવા ઉપર છે દલીલમાં. એચ બુખારી. બાબુ રણછોડ. ઓકે. એપેલેટ આજે રેકોર્ડ બાકી. તમારો વકીલ સાહેબ આવ્યા નથી? જેડી સલેટ. જેડી સલેટ. અને પેલું 20% પૈસા ભરી દીધા. ભરી દીધા. ફાઇનલ સાંભળવા માટે આપી દીધા કે કોર્ટમાં ડિપોઝિટ હશે? 26/9 ના કર્યા છે આમાં, કોર્ટમાં જમા કર્યો. રાજેશ આચાર્ય, એચ બુખારી, જેપી જે પૂછ છે. એપેલેટ નું એક્ઝામ્પશન છે. રકમ જમા કરવાની નથી આયા. બીમાર હોવાને એટલે એમની ભાણી બીમાર છે ને એટલે નથી આયા. આજે પૈસા આપી દઈએ પણ પેલા અનુપભાઈ છે ને આરોપી નથી આવ્યા આજે? ના નથી આયા. એમની આપ્યો રિપોર્ટ આપ્યો છે. એક્ઝામ્પશન આપી. કેટલા પૈસા એને મળવાના? 1 લાખ રૂપિયા છે. ફરિયાદીને આપી દઈએ છે. 20% પૈસા ભરવાના? ના ના, બાકીના સમાધાન નહીં. સમાધાન 20% ભર્યા નથી પણ સમાધાન હતું ને એટલે 20% ના પાડેલી. હા, એક સાથે ભરવાના. એટલે સાહેબ લોક અદાલત પતી જાય ને એના માટે કીધેલું. 21/11 જામીન પેટે રોકડા ભરેલા છે. 20-21 તારીખે 60 દિવસ પૂરા થાય છે. 60 દિવસ પૂરા નથી થયા. હા, બધા આપી દે. તો પછી તો કેસ પતી જશે. હા સાહેબ. એટલે આપડા અનુપભાઈ છે ને જુનાગઢ થી નીકળી ગયા છે 1-1.5 વાગે. પૂરો થઈ ગયો. હા. એક લાખ નો ચેક છે. હા, 1 લાખ તમે ચૂકવી દો. હા, 1 લાખ ચૂકવી દઈશ. આપી દો. હા. અને તમે ભાઈ આપી દો પેલું કોશિશ પહોંચને સમાધાન કોશિશ. થયું છે. હા. અને અમારે ચેકની પૂરેપૂરી રકમ મળી ગયેલ છે. એટલે હવે એની આરોપીની સજા રદ કરી છોડી મૂકવામાં વાંધો નથી. એમ ફરિયાદ એ રીતે આપે એ રીતે સમાધાન પૂછી આપી દેજો. અને એક્ઝામ્પશન ગ્રાન્ટેડ. તો પછી 9/9 માં સીધું મૂકી દો. 9/12 માં જ મૂકી દો. આવી જાય. બરાબર. લાખ રૂપિયા ડાયરેક્ટ તમને આપશે ને? અત્યારે રાખીએ છીએ, બાકી આવે એટલે સમાધાન લખીને આપી દો. અને તમે ભાઈ પૂછીશ આપી દો ફરિયાદીની સહી સાથે, આઈડેન્ટિફિકેશન સાથે કે ચેકની પૂરેપૂરી રકમ મળી ગઈ છે. એટલે હવે એની સજા રદ કરી છોડી મૂકવામાં આવે તો વાંધો નહીં. અને લોક અદાલતમાં મૂકવા પૂછીશ લઈ લેજો. એટલે 9 તારીખમાં મૂકી દઈશું. નહીં તો તમારે 20%, 15% બીજા ડીએલએસએમ ભરવા પડશે. સમાધાન એક તમારી અને એક લોક અદાલતની પૂછીશ, 3 વસ્તુ. અને લાખ રૂપિયા સીધો આપે તો એની પૂછીશ કે મળી ગયા. એનડી જુંગી લે છે 406. બસ એ પક્ષકારને હાજર રાખ્યા છે સમાધાન માટે. જો શાંતિબેન પુંજાભાઈ પતિ પત્નીનું. સામેવાળા આવે? અર્જુનભાઈ આવે? સામેનામાં આપણે
પેલું આનું કરી દેજો બે મીડિયેશન સિવિલમાં. કયો ઓર્ડર આપે ચેલેન્જ કરવા માંગો છો અપીલમાં? એ સાહેબ કુટિયાણાનો જે 16 તારીખનો કશો કઈ તારીખનો ઓર્ડર? સાત 5/22 નો છે સાહેબ. 125 નો જે છે ને સાહેબ ના મંજૂર થયેલું છે 1 નંબરનું, અને 2 નંબરમાં 1000 રૂપિયો. ક્યાં નામંજૂર નું શું લખ્યું છે અંદર? વાંચો શું નામંજૂર કર્યું? સાહેબ 1 નંબરનો જે છે ને એમનું એમ કે ભરણ પોષણ મંજૂર નથી કરેલું. નંબર 2 નો 1000 રૂપિયો કરેલો છે. 2 નું 1000 કર્યું. હા, અને 1 નું એમાં ઓલામાં હુકમમાં નથી, પણ આગળ ઉપર એની જે આગળ ચર્ચામાં ચર્ચામાં છે ને એમાં છે. તો આમ હુકમમાં આવે ને કે નંબર 1 હા હા પૂરતી રદ નામ કરવામાં હા આવે. એટલે જેમ કે ખોટા આક્ષેપોને કારણે જે તે વખતે બનેલું છે. નામદાર કોર્ટે પછી માનેલું કે નથી માનેલું ગોળ ગોળ કરીને રાખેલું છે. અમે તો સાહેબ ત્યારેય જવા તૈયાર હતા, ને આજે પણ એ તેરી જાય તો અહીંયાથી જ જવા તૈયાર છે. આપ તેડી જેવા તૈયાર છે? સામેવાળા નથી લઈ જવા? એને પૂછવાનું છે. સારું, તો પછી ઓબ્જેક્શન આપી દેજો. કોઈ રીતે રસ્તો છૂટું કરવા માંગો છો તમે? કઈ રીતે કરવા માંગો છો? બાળક કોની પાસે? છોકરી જોડે? છોકરી જોડે. હા હા સાહેબ. અચ્છા. સાહેબ 1000 રૂપિયો જે મંજૂર કર્યો ને પણ રેગ્યુલર નથી પડતા, અમારે 125 3 કરીને જવું પડે છે. અને એના કારણોમાં પાછું લખ્યું છે કે ત્યાં આવે છે એને કે કોર્ટમાં આવે છે
125 હવે 1000 રૂપિયામાં શું થાય સાહેબ અત્યારે? એટલે એની છોકરા. એની તમે આ તો તમારી આ છોકરીનું માંગો છો એના માટે કરીને અપીલ હા હા અને એમના એટલામાં વધારે એમ કે જે 1000 રૂપિયા છે એમાં વધારા માટે. અને આનું નથી ના પાડી છે આને આપો હા. એવું કહો છો ને? હા હા એવું છે. એના પપ્પા કે કોઈ આવ્યું છે દીકરીના સાથે છે. છોકરીના પપ્પા હા. સામે છે તો પેલો સામે વાળો કોણ પાછળ આ બાજુ તમે ઉભો. એના પપ્પા આયા છે? અચ્છા એટલે આ છોકરો નથી લઈ જવા માંગતો એવું છે ને? બરાબર છે. પરસ્પર વિશ્વાસ નથી કઈ એવું છે ને મારે ખ્યાલથી. તો પછી એકબીજા ઉપર વિશ્વાસ ન હોય તો નકામ ભેગા કરીને રોજ તકરાર થવાની. અમને તો આક્ષેપ કરેલો છે, અમને તો વિશ્વાસ હતો જ પહેલા પણ છતાંય પણ જે કઈ નામદાર નથી. હવે બહાર જઈને સહેજ તમે ચર્ચા કરી લો બંને વકીલો હા. કે એકચ્યુઅલ શું તકરાર છે એમ. હમ. તમે ત્યાં જે વાત કરી અહીં કહેશો તો લખવાનું નથી અત્યારે ના, ના, બંને ના. કહેજો એટલે જે ફેર હોય એ કહેજો એમ. હા. અત્યારે કંઈ પણ બોલશે તો કંઈ લખવાનું નથી પણ આપણે બધા બેઠા છે એટલે નથી પૂછતા પણ તમે બહાર જઈને ચર્ચા કરી લો હો. થોડી વાર રહીને પછી એકલા જ પૂછશે. પૂનમ રાજેશ R.P. પટેલ લોકલમાં એસડી જોખિયા છે અને કોપી આપી દીધી તો એસબી જેઠવાનું વરાહાવી થઈ ગયો પૂનમ નું આમાં આસાનું બંનેમાં બંનેમાં એડવોકેટ એક જ છે ને? હા એક જ એડવોકેટ છે. લોકલમાં જોખિયા ભાઈ સાથે એસબી જેઠવાનું એવું છે. જોખિયા આરજે ગોહેલ એવી માટાની આરજે ગોહેલ રેગ્યુલર વકીલ નથી આવવાનું? એવી માટાની એટલે મને કે મેં આપ્યું સોગંદ નામ કે નક્કી નથી કાંઈ એમની રીતે આવા પણ ખરા એ છે. બાકી રાખતી હોય. ઓકે. બે ગુજરાતમાં બાકી 6 નંબર ઓર્ડર ઉપર છે. કુંબાલી 18 દિલીપ અંબાવી. હા. દેવા મેરામણ સુદા મીઠા દિલીપ અંબાવી હાટ્યું બંધ છે. રૂપારીલિયા અને મહેતા અને જેપી ગોહેલ. ડીએમ રૂપારેલિયા એ આપણે મહેતા ડિફેન્સમાં કોઈને તપાસવાના છે કે ક્લોઝિંગ આપવી છે કે શું કરવું છે અથવા તમારે અંદર હાઈકોર્ટમાં મેટર દાખલ કરી એટલે બેસી રહેવાનું? ના ના સાહેબ બેસવા નથી. હા. નેક્સ્ટ મુદ્દે તમે સાક્ષીના એમ આપી દે સાહેબ. હા રિક્વેસ્ટ એક છે કે એક મુદ્દત આપો, નેક્સ્ટ મુદ્દે તમે જોઈને આપી દે સાહેબ. હા એટલે ત્રણેય એડવોકેટ જોઈન્ટલી આપશો કે અલગ અલગ થશે પાછા બધાને? એ સાહેબ જોઈએ આ ડીએમ ઉપાડ્યો છે ને જોયું સાહેબ. તમે એટલે અને રૂપારેલિયા સાથે છો? જી સર અને ગોયલ સાહેબ જુદા છે. ગોહેલ જેપી ગોહેલ. એટલે સાહેબ તમે જોઈ અને નક્કી કરીને સાહેબ આપને મેન્શન કરી દો સાહેબ. અત્યારે તમારા ડિફેન્સ એવિડન્સ માટે છે કે રિકોલ કરવા માંગો છો કે નથી કરતા? એક મિનિટ તમે ભાઈ એમડી ચૌધરી નું લેતા જાજો સમોસા આપી દો બેસો ને બે. કોઈ સાહેબ ને આ 324 આમ ઉલટ તપાસ મેં જોયું છે તો બધી જ થઈ ગઈ છે તો સાહેબ તોય જોઈને એમ કે એક છતાં વચ્ચે એક મુદ્દત હવે દાખલ- આઈઓએ 324 ઉમેરી લખી નથી એટલે આપણે કરવું પડ્યું. જી ના સર પણ તમારે જો કોઈને રિકોલ કરવા હોય તો એ આપનો રાઈટ છે. જી સર એટલે જ કહું સાહેબ કે આપ કહી એક દો મને, મુદ્દત રાખો ને. ક્લોઝિંગ આપી હોય તો એ રીતે આપો. જી સર એક મુદ્દત આપો ને અને સાહેબ ઈ તમારો- દરમિયાન જોઈએ સાહેબ. હા બસ એમ. મુદ્દત આપું સાહેબ, રિપોર્ટ આપી દઉં સાહેબ. અને ગોહેલ આપને બે ભેગું જ કેશું કા? તમે ત્રણેય સાથે જ નક્કી કરશો હા ને તને કહ્યું સાહેબ. કે ભાઈ તમારે કોને માટે રિકોલ? જી સર, જી હું એ સર. છોકરીને રિકોલ કરી શકો કારણ કે ઇન્જર્ડ એ છોકરીને ચપ્પુ વાગ્યું છે ફરિયાદીને એટલું છે. બાકી બીજા કોઈને તો આવે નહીં. જી હાજી. એની ઉલટ તપાસ તો એટલે થઈ જ છે અને એને એ વખતે ચીફમાં કીધું છે કે મને ચપ્પુ માર્યું આને.
10 તારીખે કરી દો, બરોબર. સાહેબ આફ્ટર વેકેશન 19 કે 20 રાખો ને સાહેબ, એ દરમિયાન જોઈએ સાહેબ, રિક્વેસ્ટ છે સાહેબ. તો 20 તારીખ ચાલો. જી સર. 20 એ રીતે ત્રણેયની ભેગી અરજી આપી દો જી હા સર. કે અમારે આ કલમ ઉમેરો થયો છે ચાર્જમાં, એ બાબતે રિકોલ કરવા માટે સાક્ષી તપાસવાના છે, તો એનું નામ, એની અરજી આપવાની છે, તો એના માટે મુદત આપવાની છે. બધા આરોપીઓની સહી કરાવજો. આરોપી સાહેબ એક નથી આવ્યા, હજી એક કોણ જાત નથી લાયા? નથી આવ્યા, એટલે ગોયલ સાહેબ ની કરાવી હા, તો છે. ગોયલ સાહેબ કરે તો વાંધો નહીં. ચાલો, બીજા બે આવ્યા છે. સુરેશ નારાયણ. ગલસર આયા છે? આરોપી નંબર 5 નું એક્ઝામ છે. બાકી રાખો. રમેશ નથી આવ્યો. સુરેશ નારાયણ વગેરે 4 હાજર છે ને? હા 1 થી 4 આવે છે હાજર છે. હા એના ફાધર એક્સપાયર્ડ થઈ ગયા. એટલે સુરેશ નથી આવ્યો કે રમેશ નથી આવ્યો? રમેશ કોણ નથી આવ્યું? રમેશ હા, 5 નંબર નથી, 1 થી 4 હાજર. ચોથો આવી ગયા 4 4. ઓકે, બેસો. પછી બેસો તમે, લઈએ. સવદાસ ગીગા, બીબી લાખાણી. રિપોર્ટ એમાં આરોપી નંબર હા. છે, એમાં પણ કેસ કરજો. એમાં પણ આજ આવ્યું છે. હા એ જ આવ્યું છે. ક્યાં કે જેઠવા ને ત્યાં ચાલે. સુરેશ ગોટાલ. સુરેશ ઉર્ફે સૂર્યો ગોટાલ. હા, આ ગરચર, આમાં ગરચર નથી. ના ના એમાં એમડી આમાં કોનું બોલાય? ચૌધરી, એમડી ચૌધરી નો રિપોર્ટ આવ્યો છે. એમડી ચૌધરી ઓકે. એમાં તારીખ નાખીને ફેર સમોસા આપી દઉં. આરોપીઓ આયા, એમાં હા. એક તો યુટીપી છે ને, આ યુટીપી છે એટલે પાટિયું પેલું એ બંધ. નથી આવ્યો ને? નહીં. સુરેશ અને શાંતિભાઈ આવ્યા. 1 3 છે નંબર, બેને જાપતા બંધ છે. હવે કઈ તારીખે એને અનુકૂળ કીધી? તો આમ તો યુટીપી છે એટલે ભાઈ આપણે ના ના, આયુ એ કઈ તારીખ એને જોઈએ છે? એ સાહેબ તારીખ 6 તારીખ થી આવતા નથી. એમડી ચૌધરી કઈ બોલ્યા ભાઈ, બોલા એ આવતા કોન્સ્ટેબલ નથી. અને સાહેબ અમારે તારીખ બાર બોલ્યા તારીખે કઈ એને? જવું હોય તો ક્યાંથી આમ કઈ તારીખે આવવાના કઈ વાત થઈ તમારે એમડી ચૌધરી? નહીં ને? અત્યારે ક્યાં પોસ્ટિંગ છે એમનું? કચ્છમાં છે સાહેબ. પછી તો કેમ નથી આવવા માંગતા? અરે પણ 6 મુદત થઈ તો એ તો આજીવન તપાસ તો ચાલવાની જ છે ને, નોકરી કરે ત્યાં સુધી. કઈ એકેય દાડો તપાસ એમને ના મળ્યું એવું તો થશે જ નહીં એમ. તો શું કરવા માંગે છે? બોન્ડ કાઢું તો જ આવશે. હા, એ તો બરોબર, હું રજા ઉપર હોય તો ના જવાય, એ તો અર્થહીન થઈ જાય. પણ પછી આવવું તો પડશે ને એમ. આવવું તો સાહેબ પડશે એટલે ને મારી એમ. રિક્વેસ્ટ એ છે કે અમે લોકો 6 મુદત છે અમે હાજર રહેતા હતા. એ હવે અમારે સાહેબ બહાર જવું હોય ને વેકેશનમાં, પછી એ દિવાળી પછીની મુદતો નાખો. આપને દિવાળી વેકેશન 19 મે પતે છે, તો 20 કે 21 સાહેબ 21 તારીખ ફોર્મલ રાખો. 21 અમે છેક આવશું ડિસેમ્બરની 1લી 2જી તારીખે. એવું તો નહીં થઈ શકે. તો ફોર્મલ રખાય સાહેબ. 10 તારીખ રાખો. એની વાંહે અમે 10 તારીખ રાખો. 10 તારીખે તો સાહેબ રાજકોટ છે મારે. 10 પહેલા. તારીખે રાજકોટ છે, ત્યાંથી હું સીધી ટૂરમાં જવાની છું. હા, તો 9 તારીખ રાખો. આ નથી, ઈદ કોઈ નથી. 9 તારીખે નથી આવતું. નથી સાહેબ. સાહેબ અમે ટૂરમાં જવું છે. 10 તારીખે રાજકોટ થી સીધા વયા જશો અમે. એટલે વચમાં સાહેબ વેકેશન ખુલે ને 21 તારીખે ફોર્મલ એટલે રાખો પણ સાહેબ. તમે વેકેશન પછી તો આવશો ને? પણ સાહેબ મારે લાંબી ટૂર છે સાહેબ. 21 તારીખે ફોર્મલ રાખો, એના પછીની સાહેબ 15 દિવસની રાખો. પાંચમી છઠ્ઠી રાખો ડિસેમ્બર. ત્યારે પાછું સાહેબ સર્ટન તો નથી જેનું ચૌધરી સાહેબ નું. તો હું 7મી તારીખ રાખું, મંગળવારે બોલાવ્યો એમને, બરોબર છે? પછી આપ નથી કેમ એક જ દિવસ નથી? વેકેશન પછીની સાહેબ. પણ વેકેશન પછી તમે આવતા નથી એટલે તમે તો ડિસેમ્બર સુધી નહીં આવી એમ કહો છો એટલે. સાહેબ હું નહીં આવું ડિસેમ્બર સુધી. તમે 21 તારીખે ફોર્મલ રાખો, બસ પછીની સાહેબ 14મી દિવસ આવે છે તો પછી આવી જશે સીધી. 21મી ફોર્મલ રાખો. પણ એ માણસ ભૂલ
હવે આપણે તારીખ આપીને આઈને ઉભો રહેતો તો લેવું પડે ને, ના, પણ સાહેબ એને તારીખ તો આપવી પડશે. સાહેબ આપણે એની અનુકૂળતા કન્વીનિયન્સ અમે દર મુદતે હાજર હતા. હા, એની કન્વીનિયન્સ પ્રમાણે થોડું થાય સાહેબ. બીજા કોણ? એ સિવાય કોણ? એને સાહેબ બીજાને પૂછી લઈએ આવીએ તો બીજા હા. બોલાવો હોય તો એને એક બેન સાહેબ બેન આપણે રાખ્યું હતું, એક નોડલ ઓફિસર વાળા હતા સિંહ સાહેબ. એ સિંહ સાહેબ ને લેવાઈ ગયું. તો હવે કોણ બાકી રહે? એકલા બસ એક જ આવ્યો છે. ફોર્મલ સાક્ષી બોલાવીએ તો એ લઈ લેવાય ને, એમ પછી આમને પછી રાખીએ મેઇન સાક્ષી છે. કોઈ છે નહીં સાક્ષી પણ સાહેબ. હવે આ એક જ બાકી. ઉલટ માટે કદાચ 20 બેન નહીં હોય તો મુદત નાખી ડાભી સાહેબ કરી લે છે. કઈ વાંધો નહીં. 21 તારીખ ફોર્મલ હોય સાહેબ, ફોર્મલ રાખજો. 21 તારીખ આપું છું, બરોબર? આવે તો લઈ લેવાની, ચીફ લઈશું. ઉલટ સાહેબ, માટે અમે મુદત નહીં આવીએ તો હાજર અમે દાખલા તરીકે ન આવી શકીએ તો સાહેબ આપીશું. ઉલટ માટે તારીખ સાહેબ સબ્જેક્ટ ટુ કોસ્ટ આપશું. 21 તમે તારીખ માંગજો તો બહુ શું થાય, કોસ્ટ ના શરતે આપ. એ આવશે જ નહીં સાહેબ. એ મરજી પડે ત્યારે એ આવે. 2 મિનિટ બેસો હમણાં. એવું નહીં. મરજી પડે ત્યારે આવે. સમસ આપી દે. 21 તારીખે. એમને સરકારની ફરજ આવે ને એ તરત જવું પડે, નકર કાઢી મૂકે. પણ એ સરકારની ફરજ છે. એટલે એ બહાના સરકારની આપે જ ફરજ. ના, હા, આટલી બધી હોય આવું હોય. એટલે આપણે સસ્પેન્ડ નથી કરતા, એક સરકાર કરી નાખે એટલે ત્યાં પેલા જાય એમ. એ સસ્પેન્ડ કરવાની પાવર આપણી જોડે નથી, એની જોડે છે. એટલે પોલીસને સાહેબ આપણે બેલેબલ વોરંટી કરી શકો ને, નોન કાળા બેલેબલ પકડવાનું વોરંટી. નહીં કરાય એમ. હા, પણ જનરલી આપણી આપણે પાસે તો વાઇડ પાવર છે નથી કરતા વાઇડ પાવર છે કે સર. એટલે આપણે અત્યારે એ જ કીધું કે હવે ના આવે તો કાઢીશું અમે. ટાઈમ ગ્રાન્ટ કર. ઓબ્લાઇટ સર, ઓબ્લાઇટ. કરશનભાઈ કાનાભાઈ આપી દો ને 21 આપી દેવું પડે. હા. આપવું તો પડે, નકર એમને એમ કાઢ્યા વગર બેસી રહીએ તો 11 હજાર રકમ. કરશન કાના. કરશન કાના, એનડી ખત્રી. બેસો થોડીક વાર જોઈ દો. બેસો. એમાં રિપોર્ટ આપવાનો છે તમારે ત્રણેય. ગોયલ સાહેબ ને ખબર છે, પૂછી લ્યો. જેપી ગોયલ સાહેબ ને ખબર છે, બરાબર. એમાં 20/11 તારીખ રાખી તમારે ત્રણેય જોઈન્ટમાં રિપોર્ટ આપવાનો છે. એમ મહેતા તમારે ને રૂપારેલિયા 21/11 તારીખ એમાં કરાવી દો. કરશનભાઈ ને 1-3 હાજર ને નંબર 2 ના જાપતા બંધ છે. 1-3 હાજર એક અને આ કરશનભાઈ હાજર છે. જાપતા બંધ છે. એના દલીલ માટે છે. હમ. બાકી રાખ, તમારે સાહેબ બેને ની દલીલ પર. બાકી રાખ. રામ પરબત એસએચ પરમાર. SS પરમાર. એમાં નામદાર ઝાપટા વાળા આજે આવ્યા નથી ને ચાર્જ ફ્રેમ ઉપર છે. તારીખ આપી છે, નથી આવ્યો તો છૂટકો નથી. આપ કોના તરફે? એસએચ પરમાર સાથે નામદાર જોઈન્ટમાં. પરમાની સાથે છો. તમારી સહી છે વકીલ પત્ર? હવે આમાં કોણ? એસબી જેઠવાનું ઈ હોય ને? તમને આપી દો, રિસીવ કરી બીપી એમનું હોય ને, જેઠવાનું હોય. એપીએનએસ હા, yes. આપી દો. લો, કોપી લઈ લેજો. અને શું છે પેલું અંદર સીડી ને એવું છે? આ શું છે? હા, પેન ડ્રાઈવ છે. તો એને કઈ રીતે આપશો? એની છે કોપી? સીડી કેવું આપી છે એના માટે? હા, છે ને? છે પેન ડ્રાઈવ બુકિંગ કરી દો. બસ. રિસીવ કરી દો. તમારી સહી છે ને? આપું ને એમાં કરી દેજો તમારી બુક. લઈ લો. આમાં રિસીવ કરીને પાછું એટલે ઈ પૂરું થાય ને. લિસ્ટ પૂરું થાય ને ત્યાં
22 તારીખે. હા. રાજુ ગંગા 22/11 ચાર્જ ફોર્મમાં. એન્ડી જુંગી હા, એને જપતા બંધ છે. 21/11 રહીમ હુસેન એસડી જુખ્યા એમાં પણ એ રીતે જ છે. નથી લાયા. આજે એક દિવસ પૂરતા બંધ છે. ચાર્જ માટે તો 22/11 લખવું આવી ગયું. બાકી છે. લખવું બાકી છે. અરજી લઈ લો હા. તો ચાર્જ માટે મૂક્યું કેમ આપણે? ડીનું સ્ટેજ નથી આવતું. ચાર્જ ડીનું આવતું જ નથી. ચાર્જ ડી માટે એનું આપણે રાખ્યું છે. આજે એનો રિસ્પોન્સ એમાં કોણ છે? 38-23 છે જલ્દી. કોણ છે? તો આવ્યું નથી હજી કોઈ. ડીજીપી છે. ના સાહેબ, એમાં શું છે કે 38 માં કોણ છે ભાઈ? તમે એપિયરન્સ તો આપો. આજે એક છે ને સેશન 38-23 છે. બે માંથી એકનું એપિયરન્સ આપી દીધું. યુટીપી છે. 4 આરોપી. લખવું તૈયાર હોય તો આપી દો, અથવા ના આપવાનું હોય તો એપિયરન્સ અને અરજી મુદત અરજી અપાવડાવો. બરોબર. હવે પીપી માં કોણ આવશે તમે નક્કી કરીને કહો. આજે એપિયરન્સ તો આજે આપી દો, મુદત અરજી આપજો. એસીબી 4/12 દિનેશ નારણ અને સંજય અર્જણ. બીબી લાખાણી સંજય અર્જણ નંબર 1 આરોપીનું એક્ઝામ છે. નંબર 2 હાજર છે. બીજો આરોપી હાજર છે. સંજય ભી આયા છે. હા. ઓકે. કોણ આપે? બીબી લાખાણી તમે આપો છો દલીલ કે બીબી લાખાણી આપે? હા, આપ નીકળી. હા, બીબી લાખાણી હેન્ડલ કરે. આપનું નામ છે પણ જોઈન પણ એ આપવાના છે. હા, ફર્ધર તમારી તો દલીલો છે જ તે, પણ ફર્ધર કઈ દલીલ આપવાની બાકી લાસ્ટ ડેટ આપી દીધી. મોહન હરિભાઈ એસરી જોખ્યા એજેલીલા બંનેની દલીલ બાકી છે. પીપીની બાકી બાકી છે. રાખો. આરોપીનું નીતુબેન એક્ઝામ્શન છે. અરદાસ, નીતુબેન હીરાભાઈ. કાજીબેન છે. આજે પતી જશે જમીન માટે આયા છે ને, જામીન તૈયાર કરી દેજો. જી સર. 15,000 ના રેગ્યુલર જામીન કેટલા ના આપેલા છે? રેગ્યુલર તો સર ત્યાં નીચેની 15,000 ના જામીન કરી દેજો. 15,000 ને? હા, બસ જી સર. પૂરું થઈ જશે. તો ચલો કારંડિયા કિશોર દેવજી કારડિયા દેવજી 2 કેસ અને પેલો સમન્સ છે. સિરિયલ નંબર 18-19 આવ્યો નથી, નથી આવ્યું. બચી ગયું છે. એકમાં સાહેબ ગયું છે. જાણ કરી છે એને. ઓમાં સહી નથી લીધી. સહી નથી લીધી પણ ફોનમાં જાણકારી એવું હતું. એવું ફરી કાઢો. ફરીથી કાઢવા મને પડે. એમ લખે. ત્યારબાદ ધર્મેશ અને આરોપીને સ્મોશ કરે. છગનભાઈ બંનેમાં. 152 નું છે. આ બધામાં તમારે એપિયરન્સ કોને આવે છે આપી દો. જીબી ના 5 કેસો છે, એમાં બધામાં આપી દો. કયામાં? આમાં બાંધેલું છે. કયા 38 આગળ મારો તમે જ છો એમાં. નામ નથી. એટલે 49-22 માં ના ના 38-23 સેશન્સ છે. કયું? સિરિયલ નંબર 14 માં. હા, તો કેમ ના નામ પાડો તમે? નથી. એમને ના કેમ પાડો છો તમે? નથી આવ્યું હોય તો આપણે લખી કરવાનું કે લિસ્ટ રજૂ. એને આપ્યું હોય તો એની આપણે વાંક કાઢીએ કઈ રીતે ચાલે? એ જે લીલા છે ને, તમે એને તો એ જે લીલા નામ અપડેટ કરો.
આજે આરોપી નથી એટલે જાય 22/11 જજમેન્ટ મને ચાર્જ જોઈ લો તમે કલમમાં કઈ વધઘટ કરવાની હોય તો એ રીતે પ્રપોઝ ચાર્જ આપી દો મને, અથવા એમને એમ કરવાનો હોય તો પ્રપોઝ ચાર્જ આપી દો. ધર્મેશ છગન ધર્મેશ છગનભાઈ સાવલિયા, અને કેશુ નગા કેશુ નગા પરમાર, બધા પ્રોસેસમાં સમસવાળા જ છે પેલા બધા. 11/12. ઓકે. હવે ગરચર આપણી પાસે એક જ સાક્ષી છે, બીજા કોઈ સાક્ષી નથી. ના. ગરચર આપનું નામ નહીં લખાવી દો બંને ગ્રુપનું. 2 કેસમાં એની ફાઇલ બનાવી 111 નંબર 13, 19 અને 52 બંનેમાં. અને 11 નંબરમાં ખત્રી આપનું છે. હા, એમાં સાહેબ આરોપી સરકારની અને દલીલ બાકી છે, સરકારની દલીલ બાકી છે. આપ ઓરલ કરવાના છો કે લેખિત આપવાના છો? લેખિત આપી દીધું છે. આપી તૈયાર કરી છે. હાજી. નામું આવ્યું છે, સોગંદનામાની કોપી આ જે બોલે લાગી હશે જ. ઓનલી ફોર એફિડેવિટ. ML સોલંકી આયા છે ખરા? નહીં હોય ને. અને SB જેઠવા. ચલો લાવો, બોલો આપ ભાઈ. બીજી કોની તૈયાર? જ્યુડિશિયલ બ્રાન્ચમાં ત્યાં પૂછી લેજો. બીજું કોનું છે? જ્યુડિશિયલ બ્રાન્ચમાં પૂછી એ જ્યુડિશિયલ બ્રાન્ચમાં પેલા એમને પૂછી આપી દીધી ગણજરિયાએ કે આનો પેરોલ ક્લેમ અહીંયા આગળ છે વોટ્સએપમાં ટ્રાન્સફર કરનાર. એ તો પૂછી લો. મહેતા અને વોટ બંનેની થઈ લો પૂછી. હા, બસ. પછી એનો ઓલો ઓફિસ ઓર્ડર કરશે ને એટલે. ગણજરિયા એ ક્યાં ગયા? બોલો. જોઈન્ટ પૂછી લઈ લો બંનેની. આહા. જોખિયા આપને શેમાં દલીલો કરવાની? કોઈ છે ને, તમે જોઈન્ટમાં છો ને? એ હવે તો આવી ગયા છે એટલે. અચ્છા, પેલા તમે છો એમાં જ છે. અચ્છા, તો એ સિવાય કયું બાકી રહ્યું હવે? આના સિવાય કોઈ બે એપ્લિકેશન કઈ રહી? સ્પેશિયલ રેસીપી 2 સૂટ છે એમાં પેલી દરેક બાકી છે. હા, ભરતભાઈ લાખાણી ની 2 સૂટ. બી- 4/12 લાખાણી બોલાયેલો. બીબી લાખાણી. ભાઈ કણજરિયા પેલામાં તમે જોઈન્ટ પૂછી આપી દો કે આનો પેરાવેલ ક્લેમ અહીંયા આગળ ચાલે છે વોટ્સએપમાં. બરાબર, આપી દો. 2 સૂટમાં છે ને જે લીલા રેસીપી અને એસડી જોખી એમાં આવી. બરાબર. 5/22 માં છે. ભાઈ આમાં પેલા શું કહેવાય અશ્વિન, આ રાતિયા પછી બીવી જોશી એ લોકોને પકડ કરો. પેલો પાછળ બેઠો કોણ છે પક્ષકાર? તમે કેમ આવ્યો છો પાછળ? હા, આવો આગળ. તમારી સાથે છે? ઓય. આપી દો ને. 4 મીટર છે. 4/4 એની રિસિક રિપોર્ટ આવ્યો છે ને બધા. હા, તો 22/11 ભાઈ, 22/11 ઈ ઓલા જુનાગઢ વાળા લોકો જ છે. 25/11 આપી દો. 13 નંબર 17 નંબર. આપડા બોર્ડમાં નાખી દે ને ત્યાં જતી. ના, আমরা સાથે ખાલી કહું છું. ના, ના, ભાઈ. 35 નંબર. હવે ગરચર આપે આઈઓ તરીકે છો ને આપ, તો ફાઇલ લઈને લખાવતા જાઓ, વાંધો નથી. જે તમે કામગીરી કરી એ લખાવતા જાઓ. જેટલું આવી જાય એટલું તો પછી બાકી રહે ડોક્યુમેન્ટ પીપી લેશે. પેલામાં એક 12 નો કેસ છે ને એસીબી નો, છેલ્લી મુદત આપી મેં દલીલો માટેનું છે, એ તમે જો પૂરું કરાવી દેજો. 4/4/2012 ભરતભાઈ કીધું ને? ઓકે, પૂરું થાય પછી. કયામાં પહેલું શરૂ કરવું છે બોલો?
on consideration of three single bench judgments, one of the Madras High Court and two of the Punjab and Haryana High Court, and the provisions of section 301 of the Code of Civil Procedure, came to the conclusion. કહી દો ભાઈ આ ઓડેદરા માલી શરમણ હા તમારે તો જજમેન્ટ તમારા ક્યાં ગયા ડીજીપી ક્યાં ગયા ડીજીપી ને બોલાવો એસપી જેઠવા હા. તમારા વકીલ બેન જેવો બોલાવી લો તમને તમારે કઈ જુદી વાત કરવા નથી તમારે તો સરકારી વકીલને મદદ કરવાની હોય જે કે કાગળિયા પૂરા પાડવા હોય તો આપવાના બાકી એ રીતે નહીં થાય તમને ટાઈમ નહીં મળે એમ કે છે બરોબર છે સર સોમવારે હાથ જોડવાની જરૂર નથી પણ તમે તમારા સરકારી વકીલ છે એમને બધા જે કાગળ જે ટાઈપ કરાવવું એ કરાવીને આપી દો આટલા બધા વકીલ સાહેબ માંથી એક વકીલ તમને નથી મળતો જે હોય આપને રજૂઆત કરો ના નથી પણ 3 મુદત પહેલા પડી ભાઈ છેલ્લા દિવસે તમે હવે ટાઈમ માંગો છો એમ તમારે જે ટાઈપ કરવું હોય કરીને રજૂ કરવું હોય કરી દો બરાબર છે હા ટાઈપ કરીને આપી દો જે આપવું હોય તમારે કઈ વાંધો નહીં ના નહીં રાખો આપણે જે હોય પછી જોઈશું એને એફિડેવિટ કરવાનો રાઈટ છે આપે હવે પેલો એમએસસીપી ના સાક્ષી કોણ છે તમારા બોલાવી લો ચલો આવી જાઓ તમને સાંભળીએ પછી વાંધો નથી આમાં સાહેબ 8-15 થી અરજી પેન્ડિંગ પડી છે અગાઉ. એ અરજી ઉપર નોટિસ ટુ પ્રપોઝ પાર્ટી એવો ઓર્ડર છે લાવો જોઈએ જે વખતે અગાઉ બીજી પાર્ટી જોડવા માંગે છે હમ એનો કોઈ લેખિત આધાર રજૂ છે કઈ રીતે આને જોડવો છે તમારે સાહેબ એમાં વેચાણ કરાર મૂકેલો છે આ છે નહીં નહીં કોઈ રજીસ્ટર દસ્તાવેજ છે ઝેરોક્ષ કોપી છે પણ ત્યાં સુધી નહીં જોડવાનો નોટિસ કાઢી લઈએ એમાં કેમ વાંધો છે પણ જુબાની તો લઈએ ને એની અરજદારની અત્યારે જુબાની તો લઈ લો ઈ આની નકલ છે સુશીલ પોસ્ટકારની આની નકલ પછી એ જોડીએ ને એને ઉલટ લેવી હોય તો લેશે તમારું તો કામ પતાવો તમે બસ એમ બોલાઈ લ્યો કોણ છે અરે આ ઈ નકલ જ છે આ તો આ છે જ તે ને અહીં આગળ જોડવાની તો બીજી અરજી ઈ નકલ છે નોટિસ સાથે નકલ મોકલવી પડશે ને હા, લેવડો. અત્યારે આપો એ નકલ છે ને સુજીત પોસ્ટકારની નોટિસ સાથે મોકલવાની આ કોકને મળેલી છે નકલ એનો જવાબ તમે આપ્યો જવાબ એનો ચલો લખીને આલ દો જે લેવું હોય ને એમાં મૌખિક નહીં પછી કે હું આવું નતો બોલ્યો એવું થયેલું પૂરે કાં તો શેરો કરી દો કે આ કારણે રદ કરો મારે બીજો કોઈ જવાબ આપવો નથી કરી દીધું ને બસ તો વાંધો નહીં. હા ભલે ને હા હવે સોગંદનામાને કયો હક છે હા ભલે ને એમ આંખ પાડ્યો ને એને બસ સોગંદનામું તો છે જ તે ને પહેલેથી તો એની પર જ ઉલટ લેવાની છે ને પેજ નંબર આપી દો તમારે વધુ શરતો પાછો લેવાનો નથી ને બધા આંખ પડી ગયા ને બસ of an incident wherein a garba was taking place in the village. હા કરો Now, my lord, please consider it was social gathering and it was ultimately in premises of law. The situation that has been alleged against the present applicant is that the complainant had been to that particular premises and there was some dispute with respect to a gift in respect of the garba. And my lord, if I may have my lord, કાલે છોડી મૂક્યો રાજુ ભીખું એ યાદ છે? અટક જોયું તો સવાય હે ને અટક પછી સરખી હોય ને બાપોને મોઢવાડિયા જોઈ જોજો ખાલી I have my lord's attention at the FIR, page number 3 of the FIR, my lord. આમાં નાટક છે બહુ વરખાવો એ રાજુ ભીખું કાલે જ છોડ્યું એટલે
Start from the first paragraph. મારી દીકરી કૃપાલી વડોદરા. નવરાત્રીમાં અમારા લતામાં ગઈકાલે આપણે શું પાછળ વડોદરા. આ જુદો છે. આમાં છે ગરબીમાં ભાગ લીધેલ હતો અને ગઈ રાત્રિ 23/10/2023 એ છેલ્લું નોરતું હતું અને મારી દીકરી ગરબીમાં રમવા ગયેલ હતી અને રાત્રિના 12 વાગ્યાના આસપાસ. It was somewhere near 12 o'clock એવા. હું મારી દીકરીને ગરબીમાંથી પાછી લેવા માટે અમારા ઘરે ગયેલ અને ત્યાં ગરબીમાં ઇનામ વિતરણ થયેલ અને મારી દીકરીને પણ ઇનામ મળેલ અને મારી દીકરી કૃપાલીએ મને કહેલ કે મમ્મી મને એક ઇનામ ઓછું મળેલ છે, જેથી હું ત્યાં ગરબીના આગેવાન રાજુભાઈ કેશવાલા પાસે ગયેલ અને મેં મારી દીકરીને એક ઇનામ ઓછું મળેલ તે અંગે વાત કરેલ તો રાજુભાઈએ મને કહેલ કે અહીંયાથી જે ઇનામ મળતા હશે તે ઇનામ તમને મળશે. જો ઇનામ જોતું હોય તો લઈ લો, નહીં તો અહીંયાથી જતા રહો. આવી રીતે મારી સાથે બોલાચાલી કરવા લાગેલી. આ દરમિયાન તેની પત્ની અને રાજાભાઈ કુંચડિયાની પત્ની, જેનું નામ મને આવડતું નથી, તે પણ આવી ગઈ અને મારી સાથે જેમ તેમ બોલાચાલી કરવા લાગી. અને આ દરમિયાન ત્યાં હાજર રહેલ ગરબીના આયોજક રામદેવભાઈ હર્ષિભાઈ ગોખરિયા પણ મારી પાસે આવીને બોલાચાલી કરવા લાગેલ અને રાજા કુંચડિયા તથા રાજુ કેશવાલાના પત્નીએ મને કહેલ કે તું અહીં ગરબીમાંથી વહી જા, નકર આઈને મારી નાખી. આવી ધમકીઓ આપતા 1 વાગે હું ત્યાંથી મારી દીકરીને લઈને અમારા ઘરે આવતી રહેલ અને મારા બંને બાળકો રૂમમાં હતા અને રાત્રિના 2 વાગ્યાની આજુબાજુ હું તથા મારા પતિ અમારા ઘરની બહાર ખાટલો નાખીને બેઠા હતા. Now my lords may please consider the fact this dispute arises at 12 o'clock. The present applicant, both the applicants, I may be allowed to argue for both the applicants together only, my lord. Both the applicants, it has been alleged that both the applicants were present there and they intimidated her and they gave her life threats. Lordship, this happens to be a cognizable offense wherein no complaints were initiated at that point in time. The complainant chose to move from there. She went to her respective place. And it is very clearly stated that the complainant is so clean in her own head. It has been specified her to be so clean that she just requested for a gift and the other side started abusing her, which is not possible itself. Now, if my lord will please consider the fact that the further entire affair does not mention the presence of the present applicant at her place. She says, બાળકો રૂમમાં હતા અને રાત્રિના 2 વાગ્યાની આજુબાજુ હું તથા મારા પતિ અમારા ઘરની બહાર ખાટલો નાખીને બેઠા હતા. આ દરમિયાન 3 થી 4 મોટરસાયકલ અમારા ઘરે આવેલ અને તે મોટરસાયકલમાં રાજા કુંચડિયા, રાજુ કેશવાલા અને રામદેવસિંહ ગોખરિયા તથા પ્રતીક કિશન ગોરણિયા તથા 2 કે 3 અજાણ્યા માણસો જેના નામ મને આવડતા નથી. So the present applicants were not present over there, my lord. The only allegations against the present applicant is with respect to section 506. That is the main argument of you on behalf of the applicant, that the applicants are not remain present at the time of the meeting the deceased. There are multiple of them. So technically, even 5062 is not agreeable by us. This has not taken place itself, my lord. Now, my lord, it goes to such an extent wherein the present applicant does not have any antecedents against them, wherein the original complainant who has registered the affair has been sentenced with PASA as well, my lord. There are 4 other affairs against her with respect to Prohibition Act. I may be allowed to make the submissions for the same before my lord. The first FIR, my lord. Page number 2. The name of the complainant, Maliben, wife of Sharman Nagabhai Odedra. Lordship, page number 2, last second line, bottle nung 5. She was taking this alcohol along with her in her Activa.
if I may have my lord's attention at the સો વોટ એમાં માની લો કે કોઈ દારૂ વેચતો હોય કે બુટલેગરો એનું ખૂન થાય તો એની વાઈફ ફરિયાદ ના કરી શકે. that is not the contention, my lord. હા The contention is entirely with the behavior of the present applicant as well as the complainant. My lord, the ઇવન complainant- ગેંગસ્ટર મોટો 50 ખૂન કરેલા હોય એનું મર્ડર થાય તો એની ફરિયાદ થાય છે. એટલે કઈ ખોટી જ ફરિયાદ થઈ ગઈ છે, એનું ખૂન જ નથી થયું થોડું કહેવાશે. My lord, they are not contending that વોટ he has એ not પુરાવાનો વિષય છે, પણ કઈ the entire- પેલા રાઇટ જ નથી ફરિયાદ કરવાનું એવું થોડું કહેવાય. My lord, Ah. I am not contending that she does Hmm. not have a right to file the FIR. The FIR happens to be forged against the present applicant with respect to section 5062 and the way the FIR has been registered. The contentions of the FIR are not valid, my lord. My lord, the complainant has played arm twisting tactics. She has played with the law and has registered an FIR wherein she has given him a complete clean sheet to herself and has submitted that it was the present applicant besides the other accused that who initiated the conversation, who threatened her with life and then who killed the husband of the complainant. Your lordship, the present applicants are only with respect to giving threats. That is the contention against the present applicant, both the applicants. And both the applicants were not involved into it. They have been dragged into it, my lord. There was no threat being adduced by the present applicants to the other side. The other side comes before this honorable court, plays the victim's card. She has been victimized. Your lordship, with all due respect to the departed soul, my lord. Whatsoever the departed soul was doing, whatsoever for the FIRs against them, we are not here to press about anything with respect to the same. But your lordship may please consider the behavior of the accused. She happens to be an habitual offender, and she says that I did not speak a word. I just requested them, and it was the other side who started abusing me, who started threatening me, who started asking me to leave from there, or else they would kill me. Your lordship, this starts from somewhere near 12. As per the FIR, the heated arguments goes till 1, your lordship. And it is the averment of the complainant that the clap was only with one hand in your lord, which is not possible at all. My lord, there are no evidences that have been found by the police officer wherein it can be claimed that the present applicant have given any threats to her. Furthermore, your lordship, if any threats were given to her, she did not bother giving a call to the police. Your lordship, she being a habitual offender, she was well versed with the law. This can be my submission before my lord. Your lordship, she did not do anything. She went to her home peacefully. She being so nice before the police officer, she went home. And then some other people came and killed her husband. And she mentions that it all starts from there, wherein she has done nothing. પોલીસ Now, my lords will think that the allegations that have been mentioned are again made with their utmost ulterior motive to build pressure upon the accused in total, my lord. My lords, there is one more accused. If I may have one moment of my lord, there is one more accused, Mr. Pratik. Your lordship, Mr. Pratik's father happens to be an officer of the state. Pratik's father registers 2 FIRs against the father of the complainant for having liquor of 72 bottles, and 1 FIR against her real sister's brother for having possession of almost. At this juncture, Pratik is not the applicant. No, my lord. My lord, it is the conduct of the applicant, my lord. The sister's husband was carrying approximately 1907 bottles of alcohol. Mr. Kishan, the father of Pratik, happens to be the investigating person in that FIR. Pratik is also an accused in this matter. The entire conduct shows that it is an exercise of putting false names in order to get them inside this, and then they are pressurizing all those people and all their relatives to settle the disputes with respect to the other offense. This is the conduct, my lord. And that is how she has given herself a very clean sheet before the police officers, which is not possible itself.
Now, my lords, after waiting for 3 long hearings, the police officers have submitted their affidavit before this honorable court. The affidavit is entirely same with respect to all to both the applicants. Towards the affidavit, my lord. I may have my lord's attention at column number 3 at the first place, wherein the present applicants are accused number 7 and 8, Ashaben and Poonam. Now, if my lords may have the, if I may have my lord's attention at point number 12, column number 12, it mentions આ કામના ફરિયાદીની દીકરી તેના લતામાં ગંદીમાં રહેલ હતી, તેમાં તેને કિનામ ઓછું મળતા ફરિયાદીએ ગંદીના આગેવાન આરોપી રાજુ ડીકુ કેસવાલાને આ અંગે કહેતા આરોપી આશાબેન તથા આરોપી પૂનમબેન અને આરોપી રામદેવભાઈએ ફરિયાદી સાથે બોલાચાલી કરીને ઘરે જતું રહેવાનું કહીને આરોપી આશાબેન તથા પૂનમબેને ફરિયાદીને મારી નાખવાની ધમકી આપતા ફરિયાદી પોતાના ઘરે જતા રહેશે. જે વાતનું બંદૂક રાખીને આરોપી નંબર 1, 2, 3, 4, 5 and 6, no mention of accused number 7 and 8. Now, એક સંપ કરી કાયદા વિરુદ્ધની મંડળી રચી અને પોતાનો સમાન ઇરાદો પાર પાડવા લાકડાના ટૂંકા તથા પટ્ટા ધારણ કરી 3 થી 4 મોટરસાયકલોમાં ફરિયાદીના ઘરે આવીને ફરિયાદી તથા તેના પતિને ગાળો બોલી આરોપીઓએ ફરિયાદીના પતિને શરીરે આડેધડ લાકડાના ટૂંકા તથા પટ્ટા મારેલ અને ફરિયાદી પોતાના પતિને બચાવવા વચ્ચે પડતા આરોપી પ્રતિક કિશનભાઈ ગોરણિયા ફરિયાદીને પગમાં ધોકો મારી. This Pratik happens to be the son of Mr. Kishan, who happened to be the investigating officer. ફરિયાદીને પગમાં ધોકો મારી પડખામાં પાટું મારી મું બીજા કરી ફરિયાદીના પતિનું ખોટ કરવા તેના ઘરેથી મરણ જનાર શરમણ કોડેદરાનું અપહરણ કરી મોટરસાયકલોમાં લઈ જઈ લાકડાના ટૂંકા પટકા મારી ફરિયાદીના પતિ શરમણ નાગજીભાઈ કોડેદરા ઉંમર વર્ષે 37 વાળાના શરીરે ગંભીર ઇજાઓ કરી મોત નિપજાવી જિલ્લા મેજિસ્ટ્રેટ સાહેબ પોરબંદરના હથિયારબંધી જાહેરનામાનો ભંગ કરી ગુનો કર્યા વગેરે બાબત. The Lordship, even the primary investigation does not disclose the presence of the applicant when he was being reached. Now, my lord, since the police officers have submitted this affidavit, and since it is a contention of the record that they have been into delay tactics, and despite submitting before this honorable court, they have been trying to arrest the applicant, my lord, please consider the fact. I may have my lord's attention. Pardon, my lord. I can. બીજા 5 પકડી ગયા છે. આ 2 નથી પકડાયા. The Lordship's point number 11, if I may please. This was with respect to the applicant, one for Ashaben, one for Poonamben. Point number 11, column number 11, first state mention. આરોપીના હાથમાં હથિયાર, લાકડાના ધોકા, લાકડાની વરી, પ્લાસ્ટિકના પાઇપ. Point number 12 mentions that present applicants were not even present there. Point number 11 mentions that they were carrying weapons along. And this has been submitted on affidavit, my lord. This happens to be forgery. તો દરેક એફિડેવિટમાં સુધારો કરવો પડે પોલીસે. કોણ આવ્યો છે? મયુરસિંહ. તમે અરજદારના હાથમાં લાકડાના ધોકા, લાકડાની વરી એવું બતાવ્યું છે એફિડેવિટમાં. Even though complainant not said about that point. Complainant કહેતી નથી કે આના હાથમાં લાકડી હતી આ બાઈના હાથમાં. How can you? કેમ એવું ખોટું લખો? તો એ મિસ્ટેક થઈ યાદ જવાબ હોય છે દરેક એફિડેવિટમાં પોલીસનો. તો કઈ ગંભીરતા હોય કે નહીં? તમારું એફિડેવિટનું કોલમ નંબર 12માં જ તમે કીધું છે કે આ લોકો મારવામાં હતા જ નહીં, આ 5 જ જણા હતા, આ 2 ભાઈઓ હતી જ નહીં. ના, 6ઠી
કેટલા કુલ આરોપી? 7 કે 6? જે arrest થઈ ગયા છે, એમાં એવું પણ તમે તો આ એફિડેવિટ અરજદાર માટેની છે, તો લખો કે અરજદાર આરોપી નંબર આટલા ને આટલા ના હાથમાં હથિયાર હતા, આ બે ના હાથમાં નથી, એમ તો લખો. તમે આ લખો છો એ અરજદાર માટે લખો છો. અહીંયા આગળ કોલમ નંબર 11 એમાં આરોપી લખ્યો, એ આરોપી એટલે હાલના અરજદાર ગણવાના હોય. તમારે સ્પેસિફિક એનો રોલ પછી બધાનો લખવો હોય તો તમે લખી શકો છો પાછળના કે ભાઈ આરોપી નંબર 1 આમ કર્યું, 2 આમ કર્યું, 3 આમ કર્યું, એમ. પણ એને હાથમાં લાકડી કે ધોકો લીધેલાનો ફરિયાદી નથી કહેતા, તો તમે શું કરવા કહો છો એવું? કોલમમાં લખ્યું છે, ફરજનાને જેણે ઘા કર્યો ને, હમ 1 થી 6 જે આરોપી છે, 13 માં દર્શાવ્યું છે કે આટલા આરોપીના હાથમાં હતું અત્યારે. 2 નંબર ક્યાં છે? 13 એના પછીની કોલમ આ ભાઈ હા સાહેબે વાંચ્યું ને એમાં હા એમાં હા બરોબર એમાં છે. હા બરોબર છે. But even holding weapons. પણ એ તો ઘા કર્યો, પણ હથિયાર હોલ્ડ કોને કર્યા, કોને ધારણ કરીને આવ્યું, એવું તમે અહીં કહો છો. આરોપીના હાથમાં શું હથિયાર હતા, તો એમાં ખોટું લખો છો આપ. અરજદાર આરોપીના હાથમાં નથી એમાં ફરિયાદ પ્રમાણે. પણ એમાં એમ લખું છે આરોપી નંબર 1 થી આટલા ના હાલના અરજદારના હાથમાં કઈ હથિયાર નતું, પણ બીજા આરોપીઓના હાથમાં હથિયાર હતા એમ. એટલે તમે જે લખો એ ડિસ્ક્રિપ્ટિવ કે ચોકસાઈથી લખો એમ, કે જેથી તમારી ઉપર તમે ખોટું લખી રહ્યા છો એવું કહેવું ના પડે કોઈએ. યસ. Further. I may have my lord's attention. At column number 33, the last portion of the same mudda હા એ તો એ why it should not be granted. હમ Just a submission માઇક ચાલુ છે ને? by the investigation officer. માઇક તમારું બંધ હોય ચાલુ કરજો. The submissions by the investigation officer, my lords. Point number 4 mentions આ કામના ફરિયાદી ગરબીમાં જતા રહેલ બાદ હાલના અરજદાર આરોપી બેન સહ આરોપી પ્રતીક ગોરણિયા ફોન કરીને બોલાવેલ અને ઝઘડો કરવા માટે ઉશ્કેરણી કરેલ, જેથી આરોપી ફરિયાદીના ઘરે ગયેલ અને ફરિયાદીના પતિને માર મારીને અપહરણ કરીને બનાવ સ્થળે લઈ આવેલ હોય અને આરોપીઓના મારથી ફરિયાદીના પતિનું મોત થયેલ હોય. આમ અરજદાર આરોપી બેનની ગુનામાં સીધી સંડોવણી હોય, જેથી આ કામના અરજદાર આરોપી બેનને આગોતરા જામીન આપવા ન્યાયના હિતમાં નથી. Your lordships, there is nothing on record, there is nothing proved that these people had called them. પ્રૂવ તો અત્યારે થાય જ નહીં ને, પ્રાઇમા Your ફેસી lordship. આવે કોઈનું સ્ટેટમેન્ટ, There is nothing on record. એવિડન્સ થાય એમ. Certainly, my lords, but there is Yeah. nothing on record which has been mentioned over here, my lords. My lords, may please have the 5th point. આ કામેના FIR જોતા અરજદાર આરોપી બેનનો ગુનામાં પ્રાથમિક સીધો એક્ટિવ રોલ રહેલ છે, કારણ કે ગરબીમાં સામાન્ય ઇનામ જેવી બાબતમાં તેમણે ફરિયાદી સાથે બોલાચાલી કરીને ફરિયાદીને મારી નાખવાની ધમકી આપેલ હોય. બાદ ફરિયાદી ત્યાંથી જતા રહેલ હોય. બાદ સહ આરોપી 1 થી 6 નવ મોટરસાયકલોમાં લાકડાના ધોકા વરીઓ તથા પાઇપ લઈને ફરિયાદીના ઘરે જઈને ગાળો આપીને ફરિયાદીના પતિને શરીરે આડેધડ માર મારીને ફરિયાદીના પતિનું ખૂન કરવા ઈરાદે અપહરણ કરી બેફામ માર મારીને મોત નિપજાવેલ હોય અને બનાવ સમયે તથા બનાવના સ્થળે હાલના અરજદાર આરોપી બેનની હાજરી હોય, જેથી આ કામના અરજદાર આરોપી બેનને આવા ગંભીર પ્રકારના ગુનામાં આગોતરા જામીન નહીં આપવા વિનંતી. My lords, they have made all the attempts to make false submissions before this honorable court. I may have my lords at point number 8. આવા ગંભીર પ્રકારના ગુનામાં અરજદાર આરોપી બેનની ધરપકડ કરવી જરૂરી છે, કારણ કે ગંભીર પ્રકારના ગુનામાં તેની સંડોવણી છે અને જો તેને આગોતરા જામીન આપવામાં આવશે તો તે તપાસમાં સહકાર નહીં આપે અને જે તપાસનું નુકસાન કરતા નીવડશે, જેથી આવા ગંભીર પ્રકારના ગુનામાં અરજદાર આરોપી બેન આગોતરા જામીન આપવા ન્યાય હિતમાં નથી. Your lordships, these are merely assumptions. They don't have any antecedents. Your lordships, they are permanent resident of the same place. Your lordships, merely on assumptions, and even when the maximum imprisonment of those offences is not more than 7 years, your lordships, it happens to be bailable. There are specific directions of the Supreme Court, Honorable Apex Court, that in such offences bail must be granted from the police station itself, my lords. They want them to be in custody, despite the fact they have played no active role in the same, merely upon assumptions. I may have my lords at point number 11, my lords. જો અરજદાર આરોપી બેનને આવા ગંભીર પ્રકારના ગુનામાં આગોતરા આપવામાં આવશે
તો સમાજમાં આનો નકારાત્મક સંદેશ જશે અને આવા ગુનાની ટેવવાળા વ્યક્તિઓનો મનોબળ વધશે અને ગુનો કરતા અચકાશે નહીં, જેથી આ કામના અરજદાર આરોપી બેનને આગોતરા જામીન આપવા વ્યાજબી નથી. Now, my lords, the investigation officer himself seems to be in some of his fairy tales, my lords. Your lordships, what message would go to the society? Your lordships, uh, uh, the Indian justice system has always adopted reformative theory of punishment rather than deterrent, my lords. And your lordships, the police officers are insisting this honorable court to adopt the deterrent theory so that the society knows that this should not be done, wherein there are no allegations against the present applicant, my lords. And my lords, the point number 12 mentions અરજદાર આરોપી બેન ગંભીર પ્રકારના ગુનો કરી નાસી ગયેલ હોય અને જો તેને આગોતરા જામીન આપવામાં આવશે તો તે તપાસમાં સહકાર નહીં આપે અને સાચી હકીકત નહીં જણાવી અને તપાસને ગેરમાર્ગે દોરવાનો પ્રયત્ન કરશે, જે સંપૂર્ણ તપાસને નુકસાન કરતા નીવડશે, જેની ખૂનના ગુનાની મદદગારીના કેસમાં આ કામના અરજદાર આરોપી બેનને આગોતરા જામીન નહીં આપવા અમારો સ્પષ્ટ અભિપ્રાય છે. My lords, the present applicant is not absconding. My lords, the Supreme Court states in a series of judgments that filing of anticipatory bail application is a matter of right for the applicant. And the moment the applicant would be arrested, the matter gets infructuous, my lords. Therefore, my lords, the present applicant is merely exercising their own rights. The moment the right would be exhausted, she would appear before the police station. But till the time she is exercising her rights before the honorable courts, she has come before this honorable court with a specific prayer. She cannot be termed to be an absconder, my lords. My lords, there are no allegations that she has done anything wrong in the past. No antecedents. They themselves mentions. Now, your lordships, the FIR is taken. Again, your lordships, with due respect to the departed soul, your lordships, the FIR that has been filed is also to wreak vengeance against some of the persons. There might be some who have killed the person, and I have all my I'm with them. But your lordships, the people who have not done anything, the people who does not have any allegations against them, at least they may be protected, my lords. My lords, the two of the accused being females, your lordships, without having done anything, and in a case wherein the accused does not have any antecedents, but the complainant happens to be a person with so much criminal record, your lordship, she has been to Pasa as well, and she claims that I was just there requesting that you give my daughter the gift that she has left. I, being a notorious criminal, go and request the person, and they being the gentlemen of the society, they being respected people of the society, they start abusing. Your lordships, that is not possible in itself. Prima facie, it is not possible. And even if your lordships, everything has been taken into consideration, your lordships, the maximum allegations against the present applicant come up to section 294B, 5062, maybe 504, wherein the maximum imprisonment goes up to 7 years, your lordships. Your lordships, 323 also does not apply against them, despite it being below 7 years. The charges of section 302, section 364, everything is against the other accused without admission on the part of anybody, your lordships. But the major allegations are against accused number 126, my lords. Section 143, 147, 148, 149 being the most irrelevant sections over here, my lords. Even those sections do not apply upon the present applicants, because, your lordships, it was a lawful gathering. The event of Garba, the police had never objected, which makes it to be a lawful gathering of the society, of the people of the village, celebrating the occasion of Navratri together. Everybody was present over there. There was no intention, there was no forming of any unlawful assembly. It was just a heated argument before two of the parties. And, my lords, when there are no allegations against the present applicants, they may at least be protected, my lords, against which we submit before this honorable court that we shall abide by each and every condition being laid down by this honorable court. We may not leave the territory of Gujarat if the honorable court લખેલું જ છે અંદર. whatever conditions are being laid down, my lords. બોલો, આપને શું કેવું એસપી?
નામદાર સાહેબ, આ કામમાં જે ફરિયાદ છે તેમાં આઈપીસી ની કલમ આપ જોશો તો 143, 47, 48, 149, 323, 504, 506(2), 364, 302 અને જીપી એક્ટ કલમ 135. મારા વિદ્યાન મિત્ર છે દલીલ કરી, ફરિયાદી કમ્પ્લેનન્ટ છે, એબીચલ ઓફેન્ડર છે, આ છે તે છે, પરંતુ આ ગુનાની જે શરૂઆત છે એની શરૂઆત આપણે જોઈએ તો બનાવ કઈ રીતે બન્યો. જે ગરબી ચાલતી હતી સાહેબ, ગરબીમાં હાલના જે ફરિયાદી છે એની દીકરી એ ગરબીમાં રહી હતી, એને ઓછું ઇનામ મળ્યું એટલે એ આના સંચાલકો પાસે ગઈ. ત્યારે હાલના બંને અરજદારો છે ત્યાં આવી અને ફરિયાદીને એની વચ્ચે ઝઘડો થયો અને હાલના કમ્પ્લેનરને એને મારી નાખવાની ધમકી આપી, તું ઘરે ચાલી જા એવું કીધું. હવે કમ્પ્લેન આપી એ પહેલાની વાત કરીએ છે તો એમાં ફરિયાદીને એક બાજુ મૂકીએ, પોલીસને એક બાજુ મૂકીએ, સાહેબ છે પૂનમબેન ભાવિનભાઈ વાજા, એનું સાહેબ નિવેદન જોઈએ આપણે તો. I may object, my lords. My lords, the statements are not admissible at this point in time. And also, my lords, until and unless it is not duly served to the other side, he cannot argue upon the same. તો કોઈને જોવાના જ નહીં સ્ટેટમેન્ટ, એવું કહો છો? My lords, these are not admissible before this honorable court until and unless it forms a part of the charge sheet. And further, my lords, until and unless the statements are not served to the other side, until and unless there is no due service of any of the document to the other side, he cannot rely upon the same, my lords. Keeping me blindfolded, my lords. એવું કંઈ છે? Yes, your lordships. I have a judgment to that effect. I may be given with 10 minutes. I would fetch for the same. આ તો પછી આપણે ચાલુ કરીએ આપણે કાયદા પ્રમાણે. પેલા ભાઈ આવી જાઓ ને, સાક્ષી પેલા કોણ છે? વર્ચર આવી જાઓ. માની લો કે ફરિયાદમાં નામ જ નથી આરોપીનું, અનનોન છે. સ્કૂલની પાછળ ગરબી ચોકમાં થતી ગરબીમાં ભાગ લીધેલ હતો અને ગઈ રાત્રિ 23/10/23 છેલ્લું નોરતું હતું અને મારી દીકરી ગરબી રમવા ગયેલ હતી અને રાત્રિના 12 વાગ્યા આસપાસ હું મારી દીકરીને ગરબીમાંથી પાછી લેવા માટે અમારા ઘરે ગયેલ અને ત્યાં ગરબીમાં ઇનામ વિતરણ થયેલ અને મારી દીકરીને પણ ઇનામ મળેલ અને મારી દીકરી કૃપાલીએ મને કહેલ કે મમ્મી મને એક ઇનામ ઓછું મળેલ છે, જેથી હું ત્યાં ગરબીના આગેવાન રાજુભાઈ કેસવાલા એટલે આરોપી નંબર 2 રાજુભાઈ કેસવાલા પાસે ગયેલ અને મેં તેને મારી દીકરીને એક ઇનામ ઓછું મળેલ છે તે અંગે વાત કરેલ તો રાજુભાઈ મને કહેલ કે અહીંથી જે ઇનામ મળતા હશે તે જ ઇનામ તમને મળશે, જો ઇનામ જોતું હોય તો લઈ લો, નહીં તો અહીંથી જતા રહો. આવી તે મારી સાથે બોલાચારી કરવા લાગેલ. આ દરમિયાન એટલે કે હાલના અરજદાર છે એની હવે વાત આવે છે. આ દરમિયાન તેની પત્ની અને રાજાભાઈ કુછડિયાની પત્ની, જેનું નામ મને આવડતા નથી પણ તે પણ આવી ગયેલ અને મારી સાથે જેમ તેમ બોલાચારી કરવા લાગેલ. આ દરમિયાન ત્યાં હાજર રહેલ ગરબીના આયોજક રામદેવભાઈ અરસીભાઈ બોખીરિયા પણ મારી પાસે આવીને બોલાચારી કરવા લાગેલ અને રાજા કુછડિયા તથા રાજુ કેસવાલાની પત્નીએ મને કહેલ કે તું અહીં ગરબીમાંથી વહી જા, નકર આઈને આઈ મારી નાખીશું. આવી ધમકી આપતા, તું અહીંથી ગરબીમાંથી વહી જા, નકર આઈને તને મારી નાખશું, આવી ધમકી આપતા 1 વાગ્યે હું ત્યાંથી મારી દીકરીને લઈને અમારા ઘરે આવતી રહેલ અને મારા બંને બાળકો રૂમમાં હતા. હવે પછી જે બનાવ આવ્યો મારવા માંડ્યો, પણ મહત્વની વાત અહીં આવી, બરાબર છે. હવે આ જે આ બનાવ બન્યો ત્યારે આ હાલના જે ફરિયાદી છે એને પોલીસ કંટ્રોલમાં જાણ કરી. ક્યારે? એ જ ટાઈમે હું બતાવું. આ ઘરે આવીને માર્યો હોય છે એ વખતે? ના, ત્યાં આ જે બોલાચાલી છે ને ત્યારે કરી. હા, ત્યારે એને જાણ કરી. 1 વાગ્યાની વાત છે. આ બનાવ બન્યો પછી બન્યો. એના ફોન નંબર છે 78 629 90 406. એમાંથી એને 100 નંબર કંટ્રોલમાં જાણ કરી અને ફોન કર્યું. વિસ્તાર કયો તો કે સુરુચિ વિસ્તાર. અરજદારે ફોન કરી જણાવ્યું કે અહીં ગરબીમાં માઇક વાગે છે અને કાર્યકર તો દારૂ પીધેલ છે અને મન પડે તેમ વર્તન કરે છે, તો 100 નંબર મોકલો. આ પેલો બનાવ બન્યો ત્યારે.
પછી અહીંયા 100 નંબર આવે. એ એફિડેવિટમાં કીધું હશે તમે. અને સ્ટેટમેન્ટ છે સાહેબ બધાના એફિડેવિટ. તો નંબરમાં તો પેલું રેકોર્ડિંગ કે નોંધ થતી હશે ને કઈ? હા છે, એનો ઉતારો છે ને, ઉતારવામાં છે. હવે જે 100 નંબરની વાત છે એના માટે જે અનાર પોલીસ કોન્સ્ટેબલ રાજુભાઈ જગાભાઈ ગલ એનું નિવેદન છે પોલીસ. એમાં પેરેગ્રાફ 3 કઈ તારીખ 23/10/23 ના કલાક 23 એટલે કે જે 1 વાગ્યાનો ટાઈમ હતો એ થી 24/10/23 ના 5 વાગ્યા સુધી અમારી ફરજ ઉદ્યોગ પોલીસ સ્ટેશનના બોલેરો વાહન નંબર P40 માં જનરલ નાઇટ રાઉન્ડમાં અમો તથા ડ્રાઈવર કોન્સ્ટેબલ જગદીશભાઈ માળિયાના હતા, જેમાં અમો સમયસર અમારી ફરજ ઉપર હાજર હતા અને રૂટીન મુજબ અમો પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં પેટ્રોલિંગ કરતા હતા. આ દરમિયાન 24/10/23 ના કલાક 1:15 વાગ્યાની આસપાસ જીઆઈડીસી વિસ્તારમાં પેટ્રોલિંગ હતા. તે દરમિયાન પોલીસ કંટ્રોલ પોરબંદર તરફથી VHF સેટ પર અમોને જાણ કરેલ કે સુરુચિ સ્કૂલ પાસે જાઓ, જેથી સરકારી વાહનમાં સુરુચિ સ્કૂલ પાસે જઈ સેટ પર પોલીસ કંટ્રોલ રૂમનો કોન્ટેક્ટ કરે, જેથી કંટ્રોલ ઇન્ચાર્જે અમોને મોબાઈલ નંબર એટલે કે ફરિયાદીને આપેલ અને કહેલ કે આ નંબરમાં ફોન કરો, જેથી અમોએ જણાવેલ નંબર ઉપર ફોન કરતા એક બહેને ફોન ઉપાડે, તેથી અમોએ તે બહેનનું નામ પૂછતા પોતાનું નામ માલીબેન જણાવેલ, તેથી અમોએ તે બહેનને કહેલ કે હું ઉદ્યોગ પોલીસ સ્ટેશનના જમાદાર રાજુભાઈ બોલું છું, તમે પોલીસ કંટ્રોલમાં ફોન કરેલ હતો, તમારે શું કામ છે? તો તે બહેને કહેલ કે છોકરાઓની મેટર હતી જે પતી ગયેલ છે, હવે કાંઈ નથી, હવે કાંઈ કામ નથી, આવું તે બહેને કહેલ. જે પછી ત્યાં નજીકમાં જતા શીતલ પાર્કની ગરબી ચાલુ હોય, તેથી અમો ત્યાં ગરબીએ ગયેલ તો એક બહેન અમારી પાસે આવેલ અને કહેલ કે મેં 100 નંબર ઉપર ફોન કરેલ હતો અને અહીં ગરબીના આયોજકો અડધી છોકરીઓને ઇનામ આપે છે અને અડધાને ઇનામ આપેલ નથી, જેથી અમોએ ત્યાં ગરબીના આયોજક સાથે ત્યાં જ મળી અને આ પ્રશ્ન બાબતે પૂછતા ગરબીના આયોજકે જણાવેલ કે ઇનામ પૂરા થઈ ગયેલ છે અને બાકી રહી જનાર છોકરાઓને 2 દિવસમાં ઇનામ આપી દેશું, આવું તે લોકોએ અમોને જણાવેલ અને ગરબી બંધ કરવાનો સમય થઈ ગયેલ હોય, તેથી કાયદો અને વ્યવસ્થાના ભાગરૂપે અમોએ ગરબી બંધ કરાવી અને હાજર લોકોને પોતપોતાના ઘરે જવા કહેલ. ત્યારબાદ ત્યાંથી બધા લોકો જતા રહેલ. અમો ગાડી લઈ આજુબાજુમાં પેટ્રોલિંગમાં નીકળી ગયેલ અને થોડી વાર પછી ફરીથી ગરબી ચોકની આજુબાજુ પેટ્રોલિંગ કરેલ બાદ અમોએ બોખીરા 3 માઇલ દૂર બાજુ પેટ્રોલિંગમાં ગયેલ અને ત્યાંથી અમો આશરે 2:30 વાગ્યાની આસપાસ જુબેલી 4 રસ્તા પાસે આવતા ત્યાં અત્રે પોલીસ સ્ટેશનના PCR ગાડી ઉભેલ હોય, જેના ઇન્ચાર્જ પ્રશાંતભાઈ ગજેરા અમોને મળેલ, જેમણે અમને વાત કરી કે કંટ્રોલ રૂમમાંથી એક વર્ધી મળેલ છે, શીતલ પાર્કમાં મારામારી થયેલ છે, આવી વાત કરી અને તે PCRમાં વર્ધીવાળી જગ્યાએ રવાના થયેલ અને અમો પણ તેની પાછળ સરકારી વાહનમાં જવા નીકળેલ. પોલીસ સ્ટેશનની PCR કૃષ્ણા પાર્ક પાસે પહોંચી અને ત્યાં PCR શીતલ પાર્ક બાજુએ ગયેલ તો અમો પણ તેની પાછળ સુરુચિ સ્કૂલ પાસે ગરબી ચોકમાં ગયેલ, ત્યાં PCR ઉભેલ અને ઇન્ચાર્જ ઉતરતા અમો પણ ગાડી ઊભી રાખી નીચે ઉતરેલ. ગરબી ચોકમાં ગયેલ તો ત્યાંથી 15 થી 20 માણસો હાજર હતા. એક વ્યક્તિ ત્યાં સિમેન્ટના બાકડા ઉપર બેસેલ હતો, એટલે કે મરણજન, જેથી અમે તેની પાસે ગયેલ અને PCR ઇન્ચાર્જ તે વ્યક્તિને પૂછેલ કે તમને શું થયું છે? તો આ વ્યક્તિએ કહેલ કે મને મારેલ છે, મને શ્વાસ લેવામાં તકલીફ થાય છે, મને દવાખાને લઈ જાઓ, આવું વ્યક્તિ અમને કહેલ અને તે વ્યક્તિના હાથમાં ચરકા કાપાની ઈજાઓ જોવામાં આવતી હતી અને ઈજાગ્રસ્ત હાલતમાં હતો, જેથી PCR ઇન્ચાર્જ પ્રશાંતભાઈ તથા અમોએ તાત્કાલિક 108ને ફોન લગાડેલ, જેમાં પ્રશાંતભાઈને ફોન 108માં ફોન લાગતા તેઓએ એમ્બ્યુલન્સ સુરુચિ પાછળ ગરબી ચોકમાં આવવા જણાવેલ બાદ થોડી જ વારમાં ત્યાં 108 એમ્બ્યુલન્સ આવી જતા અમે લોકોએ ઈજા પામેલ વ્યક્તિને 108 એમ્બ્યુલન્સમાં બેસાડી પોરબંદર સરકારી દવાખાને સારવાર મોકલે બાદ ત્યાં હાજર માણસોએ અમે લોકોએ પોતપોતાના ઘરે જવાનું કહેલ. જે પછી PCR ઇન્ચાર્જ પ્રશાંતભાઈએ અમને કહેલ કે વર્ધીના અરજદાર બહેન ક્યાં વાડીઓમાં છે, તેથી અમે તે બહેનની તપાસ કરવા કર્મચારી સોસાયટી બાજુ જઈએ છીએ, આવું કહી તે નીકળી ગયેલ અને તે અરજદાર બહેનની તપાસ કરવા તેના ઘર બાજુ ગયેલ અને પૂછતા તે બાજુ ગયેલ તો ખબર પડે કે માલીબેન ઓળોદરા એટલે કે ફરિયાદી અહીં આગળ રહે છે, જેથી તેના ઘર પાસે પહોંચેલ તો પાડોશી એક છોકરો બહાર આવેલ અને માલીબેન ઓળોદરા અહીં આગળ રહે છે, જેથી તેના ઘર પાસે પહોંચેલ તો પાડોશી એક છોકરો બહાર આવેલ અને અમોને કહેલ કે માલીબેન સાથે ફોનમાં મારી વાત ચાલુ છે, જેથી મેં તેના ફોનમાંથી માલીબેન સાથે વાત કરતા તેમણે જણાવેલ કે હું ખેતરોમાં છું
પછી મેં તમને કહેલી કે તમે રોડ ઉપર આવો, પોલીસની ગાડીઓ અહીં છે. બાદ અમે ત્યાં આજુબાજુમાં માલીબેનની તપાસ કરતા હતા. બાદ અમને જાણવા મળે કે સુરુચિ સ્કૂલ પાછળ ગરબી ચોકમાં સારવાર ગયેલ વ્યક્તિ મરણ ગયેલ છે. આવું જાણવા મળતા મેં આપ સાહેબને ફોન કરેલ. બાદ થોડી વાર પછી આપ સાહેબ ત્યાં આવી ગયેલ હતા. અમને જાણવા મળેલ કે અરજદાર બહેન 135 વાળું લેતા પોલીસ સ્ટેશનની PCR ને મળી ગયેલ, તેને હોસ્પિટલ ખાતે લઈ ગયેલ છે. જે પછી આ બનાવ અંગે આપ સાહેબ દ્વારા આગળની કાર્યવાહી કરવામાં આવે છે. હવે આ પેલો ઇન્સિડન્ટ, એની જાણ થઈ પછી ગયા તો એની ફરિયાદમાં આગળ આપ જોઈએ, ગરબીનું થયું, ત્યાં પીસી આવી, હવના ઘરે જવાનું કહી દીધું. પછી આગળ તું અહીં ગરબીમાંથી વહી જા, નકર આઈને મારી નાખશો, આવી ધમકી આપતા 1 વાગે હું ત્યાંથી મારી દીકરીને લઈને અમારા ઘરે આવતી રહે અને મારા બંને બાળકો રૂમમાં હતા. અને રાત્રિના 2 વાગ્યાની આજુબાજુ હું તથા મારા પતિ અમારા ઘરની બહાર ખાટલો નાખીને બેઠા હતા. આ દરમિયાન 3 થી 4 મોટરસાઇકલ અમારા ઘરે આવેલ અને તે મોટરસાઇકલોમાં રાજા કુછડિયા, રાજુ ભીખુ કેસવાલા, રામદેવ હરસી બોખીરિયા અને પ્રતિક કિશન ગોરાણીયા તથા 2 કે 3 અજાણ્યા માણસો જેના નામ મને આવડતા નથી, તે લોકો હાથમાં લાકડાના ધોકા તથા ફટકા લઈને અમારી તરફ આવેલ અને ગાળો બોલી એક ધારામાં મારા પતિ શરમણને શરીરે આડોધડ લાકડાના ધોકા તથા ફટકા મારવા લાગેલ, જેથી હું રાડારાડી કરવા લાગેલ. આ લોકોને મેં હાથ જોડેલ, તમે મારા પતિને મૂકી દો, મારા પતિએ તમારું કાંઈ બગાડ્યું નથી. તો પણ આ લોકો મારા પતિને આડેધડ મારવાનું ચાલુ રાખેલ, જેથી હું વચ્ચે પડેલ તો પ્રતિક ગોરાણીએ મને પગમાં ધોકો મારેલ અને મને પડખામાં પાટું મારીને મને મારા પતિથી દૂર કરી નાખેલ. બાદ આ લોકોથી હું એકદમ ગભરાઈ ગયેલ, જેથી હું અમારા ઘરમાં જઈને ઘરનો દરવાજો અંદરથી બંધ કરી દીધેલ. મેં અમારા ઘરની બારીમાંથી જોયું તો આ બધા લોકો મારા પતિને મારીને અમારા ઘરની બહારથી મોટરસાઇકલમાં ઉપાડી ગયેલ. અને આ દેકારો થવાથી મારી દીકરી રૂપાલીએ 100 નંબરમાં પોલીસને ફોન કરી દીધેલ હતો. અને થોડી વાર પછી મારા પતિના ફોનમાં એક ફોન આવેલ અને કહેલ કે શરમણને ગરબી ચોકમાં લઈ ગયેલ છે. બાદ આ લોકોથી ગભરાઈ ગયેલ હતી, જેથી હું મારો તથા મારા બાળકોનો જીવ બચાવવા અમારા ઘરની પાછળ ઠેકી રાજસીભાઈની વાડીમાં ઉતરી ભાગીને યાર્ડ સામે આવેલ પેટ્રોલ પંપ પાસે આવેલ અને મેં મારા જેઠ વિરમભાઈ વડોદરાને ફોન કરી અને બનાવની વાત કરી. તાત્કાલિક પેટ્રોલ પંપ પાસે બોલાવેલ અને મને પોલીસનો પણ ફોન આવેલ અને પૂછેલ કે તમે ક્યાં છો, જેથી મેં પોલીસને યાર્ડ પાસે બોલાવેલ. આ દરમિયાન મારા જેઠ આવી જતા મારા બાળકોને તેની સાથે મોકલી દીધેલ. બાદ પોલીસ ત્યાં આવી મારી પાસે આવી ગયેલ. મેં પોલીસને બનાવની વાત કરે તો પોલીસે મને કહેલ કે ગરબી ચોકમાં રહેલ શરમણને લાગેલ હતું, જેથી તેને એમ્બ્યુલન્સમાં દવાખાને મોકલી દીધેલ છે. આવું પોલીસે મને કહેલ. હું પોલીસ સાથે 100 નંબરમાં બેસીને સિવિલ હોસ્પિટલ ખાતે ગયેલ અને ત્યાં દવાખાનેથી મને જાણવા મળેલ કે મારા પતિ મરણ ગયેલ છે અને મારા પતિની ડેડ બોડી દવાખાનાના પોસ્ટમોર્ટમ રૂમમાં રાખેલનું જાણવા મળેલ. આ પછી મારા જેઠ વિરમભાઈ, મારા બાપુજી ખીમાભાઈ, મારી બા ધાનીબેન અને મારા કાકાનો દીકરો નાગાજન પણ દવાખાને આવી ગયેલ અને મેં તેને બનાવની વાત કરેલ. આ બનાવવાનું કારણ એ છે કે મારી દીકરી રૂપાલી અમારા લતામાં ગરબીમાં રહેલ હતી, જેમાં મારી દીકરીને 1 ઇનામ ઓછું મળતા મેં ગરબીના આગેવાન રાજુભાઈ કેસવાલાને કહેતા તેણે તથા તેની પત્ની અને રાજા કુછડિયાની પત્ની અને રામદેવભાઈ બોખીરિયાએ મારી સાથે બોલાચાલી કરેલ અને રાજુ કેસવાલા અને રાજુ કુછડિયાની પત્નીએ મને મારી નાખવાની ધમકી આપતા અમારા ઘરે જતી રહેલ. બાદ આ વાતનું મન દુઃખ રાખીને રાજો કુછડિયો, રાજુ ભીખુ કેસવાલા, રામદેવ હરસી બોખીરિયા, પ્રતિક કિશન ગોરાણીયા અને 2 કે 3 અજાણ્યા માણસો મોટરસાઇકલોમાં બેસીને અમારા ઘરે લાકડાના ધોકા તથા ફટકા લઈને અમારા ઘરે આવેલ અને હું તથા મારા પતિ બહાર બેઠા હોય ત્યાં આ લોકો ગાળો બોલીને મારા પતિ શરમણને શરીરે આડેધડ લાકડાના ધોકા તથા ફટકા મારેલ અને હું મારા પતિને બચાવવા વચ્ચે પડેલ તો પ્રતિક ગોરાણીએ મને પગમાં ધોકો મારેલ અને પડખામાં પાટું મારી ને દૂર કરી નાખેલ. આ લોકો મારા પતિને અમારા ઘરેથી મોટરસાઇકલોમાં ઉપાડી ગયેલ અને આ લોકોએ મારા પતિને
પરમાર પણ આપણે કોર્ટ સેશન્સ ની કમિટી બનાવી એ લોકો 15,000 રોકડા ભરવાના કોણ એકાઉન્ટ તો બંધ થઈ ગયું હવારનું ના ખબર તમને? આ લોકો અંડરટેકિંગ આપી દે, પૈસા અમારી પાસે આવી ગયા. આ લોકો મારા પતિને મોટરસાયકલ ઉપાડી ગયેલ અને આ લોકોએ મારા પતિને શરીરે એટલો માર મારેલ જેથી મારા પતિ શરમણ નાગાજાણ ઓળદરા ઉંમર 37 વાળાને શરીરે ગંભીર ઇજા થતા મોત નિપજાયેલો જેથી આ લોકો સામે ધોરણસર અમારી ફરિયાદ છે. એટલે હાલના જે અરજદારો છે અહીંયા પ્રેઝન્ટ હતા, એની સાથે બોલાચાલી કે ધમકી આપી, મારી નાખીશું, તું ઘરે જતી રહે. પછી બીજા આરોપીઓ ત્યાં ગયા મોટરસાયકલ લઈને, ત્યાં લાકડાના ધોકા ને માર માર્યો. આ બેન છે વચ્ચે પડવા ગયા, એને ધોકો માર્યો, પાટું માર્યું, દૂર કરી દીધા. શરૂઆતના બનાવની પોલીસ કંટ્રોલ હાલ છે. પોલીસ ત્યાં આવી, ગરબી બંધ કરાવી. એ ઇન્સિડન્ટ પેલા બન્યો, પછી આ બન્યું. હવે એના માટે મેં પોલીસનું જે ઉતારો છે એ ઉપરાંત જે પોલીસના સહાયક છે એનું સ્ટેટમેન્ટ વાંચ્યું, પરંતુ બીજા જે સ્વતંત્ર સહાયક છે શું એમાં બતાવવા માંગો છો તમે? એમાં એ બતાવવા માંગુ છું કે આ બનાવ બની ગયો પછી ત્યાં બધા ભેગા થયા, મીટિંગ કરી, ત્યારબાદ ત્યાં ગયા, પોલીસ ત્યાં બંધ કરી પછી ત્યાં જ બેઠા હતા. એ સ્વતંત્ર સહાયદો છે એના નિવેદન મેં ખુલે. એ સહાયક છે પૂનમબેન, પછી સહાયક ભરતભાઈ, મુરુભાઈ ખૂટી, પછી ગાંગાભાઈ ભોજાભાઈ. એટલે 147, 48, 49 લાગુ પડે છે. એ ઉપરાંત જે પૂનમબેન છે એને આરોપીઓ સાથે મોબાઈલમાં વાતચીત કરી છે, એ કોલ ડિટેલ છે. અચ્છા, કોણ પૂનમબેન? એટલે આ સાક્ષી હતી તમારા? આ હાલના અરજદારે બીજા આરોપીઓ સાથે મોબાઈલ ફોનમાં વાત કરી. એટલે એક્ટિવ રોલની જે વાત આવે, સ્થળ ઉપર મીટિંગ થાય છે, અહીંયા બધા હાજર છે. કેટલા વાગે? આ 1 વાગ્યા પછી પોલીસે બંધ કરીને બધા 1 થી 2 વાગ્યાની વચ્ચે હશે. એ આ બધા નિવેદનમાં ખુલે, કોલ ડિટેલ છે, એનાથી સમર્થન મળે. ત્યાં તમે વાડી રાખી, માર્કિંગ કરીને બતાવી સ્લીપે રાખી. અને એ ઉપરાંત લશ્કરી પંચનામાની વિગતે આરોપીઓ વિશે હથિયાર કબજે કરવામાં આવે. એ ઉપરાંત જે 2 કે 3 અજાણ્યા શખ્સો નામે એની ઓળખ પરેડ પણ કરવામાં આવે. ઓકે. એ ઉપરાંત તપાસ ચાલુ છે. હાલના તબક્કે ફક્ત 506(2) છે એવું માની શકાય નહીં, કારણ કે તપાસમાં વધુ પુરાવો પણ આવી શકે. એ તમામ સંજોગો આનું એફિડેવિટ ગુનાની ગંભીરતા ધ્યાને લઈ બંને અરજદારોની આગોતરા જામીન અરજી રદ કરવા અરજ. તમારે જોવું જોઈએ. One document out of it. Just one document out of it. 7 તારીખની કીધું. My lords. Just one document, if I may be allowed to refer again. તમને જે ફોન આવ્યો તો આ નંબર પર એનું સ્ટેટમેન્ટ હતું પોલીસ વાળો, પોલીસ ઓફિસર નું. એ ખાલી મને બતાવો. My lords, deep condolences to the departed soul, but the wife, classic example of the wife misusing his husband's death, her husband's death. I may point it out, my lords. ના એને નિકાલ કરનાર કાઢી નાખવાનો, રાખવા નહીં. પ્રોસીડિંગ આવી ગયો, અંદાજે રજૂ કરો મુદત જે પણ હવે જરૂર નથી. કાઢી નાખો. આવી ગયા છે ઓલરેડી. સેલોટ ના આપી. Yes, સેલોટ. My lords. My learned friend just referred to this part. જેથી અમોએ જણાવેલ નંબર ઉપર ફોન કરતા એક બહેને ફોન ઉપાડેલ, જેથી અમોએ તે બહેનનું નામ પૂછતા તેમણે પોતાનું નામ માલીબેન જણાવેલ. જેથી અમોએ તે બહેનને કહેલ કે હું ઉદ્યોગનગર પોલીસ સ્ટેશનના જમાદાર રાજુભાઈ બોલું છું, તમોએ પોલીસ કંટ્રોલ રૂમમાં ફોન કરેલ હતો, તમારે શું કામ છે? તો તે બહેને કહેલ કે છોકરાઓની માટર હતી જે પતી ગયેલ છે, હવે કઈ કામ નથી. આવું તે બહેન કહેલ, જે પછી ત્યાં નજીકમાં જતા શીતલ પાર્કના ગરબી ચાલુ હતી, જેથી અમો ત્યાં ગરબીએ ગયેલ તો એક બેન અમારી પાસે આવેલ અને કહેલ કે મેં જ 100 નંબર ઉપર ફોન કરેલ હતો. એ કોણ બેન? એ કોણ? મે બી ફરિયાદી સાહેબ જણાવે છે અહીંયા તો સાયલેન્ટ અબાઉટ ઇટ.
ઉપર એક ફોન બેન કર્યો, બીજા આયા એમ બીજા થયા ને આને તો મળી ના આયા ફરિયાદી તો એ. મળ્યા નતા સાહેબ, ફોન કર્યો હતો. અચ્છા ફોન ઉપર અને અને- પછી ત્યાં જાય એટલે મળ્યા બરાબર. અને અહીં ગરબીના આયોજકો અડધી છોકરીઓને ઇનામ આપે છે અને અડધીને ઇનામ આપેલ નથી, જેથી અમે ત્યાં ગરબીના આયોજકોને ત્યાં જ મળી અને આ પ્રશ્ન બાબતે પૂછતા ત્યાં જ, એટલે શી વોઝ પ્રેઝન્ટ ઓવર ધેર ઇટસેલ્ફ. ગરબીના આયોજકોએ જણાવેલ કે ઇનામ પૂરા થઈ ગયેલ છે અને બાકી રહી જનાર છોકરીઓને એ એમણે વાંચ્યું જ છે. ઇનામ આપી દઈશું. Your lordships, this has been read over. Your lordships, even if it has been considered that they gave a call, your lordships, there was no mention of any threats being given to the present applicant. Everything has been cooked up on a later stage, my lords. And if I may refer to the affidavit that has been submitted by the original complainant, your lordships, I have 2 cases under 193 to make over here, your lordships. The affidavit that my learned friend has submitted, I have objected it in respect to a judgment. However, if it is being taken on record, my lords, they mention very clearly, very candidly, they submit before this honorable court on affidavit. હાલના કામના અરજદાર આરોપીઓ સામે મારા પતિનું અપહરણ કરી, they mention હાલના કામના અરજદાર આરોપીઓ સામે મારા પતિનું અપહરણ કરી જાહેરમાં ખુલ્લેઆમ તીક્ષ્ણ હથિયારો વડે હત્યા કરવાનો ગંભીર ગુનો રહેલ છે. Your lordships, there is no mention about kidnapping or murder of the deceased by the present applicants, my lords. Despite knowing the fact that the applicants, they themselves have mentioned it in the FIR that they were only, while giving threats to the applicant, they mentioned before this honorable court on affidavit, they make false submissions saying that these people were involved in kidnapping and killing her husband. My lords, a classic case of perjury again. On affidavit they've submitted. If I may have my lord's attention on point number 6, my lords, they again mentions હાલના અરજદાર આરોપીના પોરબંદર SOG બ્રાન્ચમાં ફરજ બજાવતા કિશનભાઈ ગોરણિયા નજીકના સગા થતા હોય તેમજ કિશનભાઈ ગોરણિયાનો પુત્ર આ કામનો આરોપી તરીકે રહેલ છે, જેથી તેઓ દ્વારા પણ સદર કામને તેમજ અમોને નુકસાન થાય તેવું કૃત્ય જરૂરથી કરવામાં આવશે તેવી પણ અમોને આશંકા રહેલ છે. An assumption about a person who is not an accused, who is serving the state, and then they write letters to the authorities that you transfer Mr. Kishan, despite knowing the fact that he is not involved in the crime. They are into such activities, my lords. My lords, the 7th point mentions હાલના અરજદાર આરોપીઓ ખૂબ જ માથાભારે અને જનૂની સ્વભાવના હોય અને માથાભારે પરિવાર માંથી બિલોંગ કરતા હોય, જેથી તેઓ જામીન મુક્ત થયેથી અમો મૂળ ફરિયાદી તેમજ સાહેદો પંચોને કોઈ પણ રીતે hamper with કે tamper with કરે તેવી પૂરી શક્યતા રહેલ છે. Again an assumption, my lords. And my lords, an addition to a false statement that they have made again before this honorable court on affidavit, my lords. Point number 11 mentions હાલનો સંપૂર્ણ બનાવ હાલના અરજદાર આરોપી તેમજ અન્ય સહ આરોપી બહેનના દ્વારા અમો મૂળ ફરિયાદી તથા અમારા પતિને જાનથી મારી નાખવાની ધમકી આપેલ હતી. Lordships, there is no mention about the applicant giving any threats to the husband. They've added to it in order to make it more serious before this honorable court. My lords, the entire affidavit relies upon mere assumptions, but then the complainant comes before this honorable court playing a victim card in point number 12 saying અમો પરિવારમાં પતિ પત્ની તથા 2 સગીર વયના બાળકોનો પરિવાર હતો, પરંતુ મારા પતિની હત્યા થતા હાલ અમો મૃત્યુ અમારા 2 સગીર વયના બાળકો જ છે અને અમો એકલા જ રહીએ છીએ. મારા આ પરિવારમાં કોઈ પુરુષ વ્યક્તિ રહેલ નથી કે અમો ભાડે રહેતા હોય, જેથી સુરક્ષિત રહેવા લાયક જગ્યા પણ રહેલ નથી. અમારી આ પરિસ્થિતિને ધ્યાનમાં લઈ આ કામના અરજદાર આરોપીઓ અમો તથા અમારા સગીર સંતાન પર ગમે ત્યારે જાનલેવા હુમલો કરે તેવી પણ શક્યતા છે, જેથી પણ હાલના અરજદાર આરોપીઓના
આગોતરા જામીન ના મંજૂર કરવા અરજ છે. My lord, she mentions that I am a female. I have 2 children who are juveniles yet, who are below 18. And your lordships, she forgets to understand the fact that the applicants, both the applicants independently, are females as well. Their husbands are in the jail, so their husbands are absent in the society as well. Even those 2 females have children, wherein Asha has two sons, 15 years old and 12 years old, and Poonam has a daughter 16 years old and a son 10 years old, who are in the society without their mother, without their father, merely because of a 5062, an averment under 5062, an allegation under 5062, which is not even proved yet, your lordships. Nothing on record. Maybe there might be statements by somebody, but who are those people? Why are these 161 against them? There is no mention about the same. And neither are 161 statements admissible before the trial court, my lords. In that case, when it is prima facie clear that the only averments against the present applicants are with respect to section 5062, and the maximum imprisonment is only with respect to 7 years, my lords, we may be allowed to press for the bail application of the present applicants on the grounds that we shall abide by all the conditions, my lords. આ તો તમે જે ઓથોરિટી આપી તો જનરલ છે કે જે કોઈ પણ વ્યક્તિ કે પક્ષકાર પોતાના કેસમાં જે ડોક્યુમેન્ટ રજૂ કરે એ સામેવાળાને બોનાફાઇડલી આપવા જોઈએ. I may withdraw it, my lords. બાકી Because બેલ એપ્લિકેશનમાં ના બધું આપવું પડે, પોલીસે તપાસના બધા કાગળો એવું ક્યાંય નથી કઈ કીધું. my only contention is કે સાહેબ મને at least refer કરવા મળે, because my learned friend હા, asked એ the તો point બતાવો ને આપણે. which I had to refer. બાકી આપવું. 7/11 ઓર્ડર માટે. My lords, if it may be fixed for 6th, I may request. શું It may be it may be fixed for 6th for orders, my lords. પણ બીજા મેં ઓર્ડર માટે મૂકેલા હોય પછી Uh, હું આપવું નહીં કરી શકું. આજે no, મારે you એક can. જજમેન્ટ આપવાનું છે પણ તમે રિપીટેડલી આર્ગ્યુમેન્ટ કરો છો એકની એક જ વસ્તુ. I seek એટલે એના apologies, માટે my મારે હવે lords. પેલા હજુ મારે અડધો કલાક બેસવું પડશે અહીંયા. I seek હા, apologies, એટલે my તમે lords, but just a એકની humble, એક વસ્તુ રિપીટેડલી બોલ કરો છો. just a તમે request આ જ for આર્ગ્યુમેન્ટ પહેલા પણ કરી દીધી છે. indeed, my lords. My lords, just a request for 6th, because the police officers are still attempting to arrest them. They've been into the village asking people about their whereabouts, despite my learned friend giving a તો statement. સામે બેઠા હોય તો પકડી જ લે ને. Indeed, my lords. That is the only reason, my lords. They have first of all lingered it, and now they are trying to buy time from this honorable court. If it may please be fixed for 6th, my lords. હું લખી ન શકું તો શું કરવાનું? Grateful, my lords. બધું એક જ દાડે 20 કામ રાખીને બેસી જવું તો શું થાય? વિજય પરમાર. બીજી પરમાર લખવું તો પડે ને એમ ચર્ચા કરો. કઈ બી. હા પાડીએ કે ના પાડીએ પણ કઈ કારણ તો લખવા પડશે ને. બોલો બીજી. આપી દેજો. 15,000 ઓર્ડર છે. 15,000 ઓર્ડર છે. જી સાહેબ. બસ ઉઘડતી કોર્ટે ભરી દેજો. જી સાહેબ. બાઇન્ડિંગ એમનું લઈ લો. જી લઈ સાહેબ. લો. રેકોર્ડ અને 15,000 ભરવા પરવાનગી આપો ને પછી આ બાઇન્ડિંગ લેજો. હા અરજદાર પાસે હાલ મિલકતના દાખલા વાળા જામીન નથી, તેથી જામીનદારની સહીથી ભરવા પડશે. હો. જામીનદારની સહી. અરજદાર આરોપીના જામીનદાર મિલકતના દાખલા વાળા જામીન નથી, યોગ્ય જામીન નથી, તેથી જામીનદાર રોકડા, તેથી અરજદારના જામીનદાર રોકડ જામીનગીરી ની રકમ ડિપોઝિટ કરવા માંગે છે તે નાજરશ્રીએ સ્વીકારવા હુકમ કરવા ઓલા સિવિલ પાસે રોકડ જામીન રજૂ કરવા પરવાનગી આપવામાં આવે છે. પછી પેલું લઈ લેજો કે ભાઈ ત્યાં લખજો કે અત્યારે એકાઉન્ટ બંધ થઈ ગયું છે એટલે અમારી પાસે આવી ગયા છે એમ લખજો. એકાઉન્ટ બંધ થઈ ગયું. સાહેબ એક રિક્વેસ્ટ કરી મારે જુબાનીની નકલ જોઈશે. હા આપી દેશો. મારી સહી થાય ને એટલે કાલે મારી સહી થાય એટલે આપી દેશો. સહી થાય ને સાહેબ ને પછી આપી દેજો. નજર ફેરવીને કરીને આપી દેશો.
લખો. અરજી વાંચી સાંભળ્યા. હાલના તબક્કે આરોપી ને રોકડ જામીનગીરી રજૂ કરવા પરવાનગી આપેલ છે, પરંતુ હાલ 6:15 નો સમય થયેલ હોય, એકાઉન્ટ બંધ થઈ ગયેલ હોય અને અરજદાર વકીલ શ્રી સદર જામીનગીરીની રકમ ઉઘડતી કોર્ટે ભરવા બાંહેધરી આપે છે. અરજદાર વકીલ શ્રી સદર જામીનગીરીની રકમ તેમની પાસે PNG જોશી સાથે જોઈન્ટમાં છે. બીજી પ્રમાણે સહી કરાવી દેજો. હા. જામીનગીરી રકમ તેમની પાસે હોય, એકાઉન્ટ બંધ થઈ ગયેલ હોય, ઉઘડતી કોર્ટે ભરી દેશે તેવી બાંહેધરી આપે છે. તે જોતા સોમવારે ઉઘડતી કોર્ટે જામીનગીરી ની રકમ ભરવાની શરતે અરજદારના જામીન સ્વીકાર હુકમ કરવામાં લઈ લો. ઈ તો ફાઇલ ને બધું અહીંયા જ છે. ઓલા લોકો અમારી પાસે કાંઈ ન હોય અહીંયા. ઈ લોકો એને ખરેખર લઈને આવવું જોઈએ બધું અહીંયા. આમાં શું છે, વિજય પરમાર ઈ પરચુરણ કામ છે ને, એને લઈને આવવું જોઈએ ને, તો શું છે ફટાફટ પતી જાય. ઈ સાહેબ હજી કાજીભાઈ ને બોલાવ્યા છે, આપશે રોકાજો તમે. એ આપવાનું જ છે. બાવીસ 11 ચાર્જ ફેમસ છે. આવી ગયું. હા અજય લીલા આવી ગયું. હા આપી જ દીધું હોય ને તો જ ઈક હોય ને. નહીં, આની પેલાની મુદત આપે. હા બેન. એના માટે રાહ ના જોતા, કારણ કે બેન છે ને ઇલેક્ટ્રિકમાં સ્ટેનો નંદર બોલાવ્યા એટલે જુબાની ઓલો કાઢીને સાહેબ અંદર ચેમ્બરમાં લઈ ગયા સહી કરશે ને પછી જુબાની સોમવારે જુબાની પોતે લઈ ગયા ને એ સોમવાર સવારે આપશે સહી કરી મારા ફાઇલમાં બાંધવા. ગ્રીષ્માબેન આજની એક થઈ કે બધી ખાલી કેસ કરશે ને રાખી દે આપશે ને.
હાલ એક રાખો ને આ સ્ટેપલર જોઈએ કે આ પોકો એક મિનિટ ભાઈ આ પૂરું કરવા દો. એક કાગળ એવો બધો જાય ને તો પછી એક્ઝિબિશન થાકી જાય. આ શું છે શું થયું? હે? હું આડે બંનેમાં આમાં ઓબ્લિક 1 2 3 4 રીતે લખી નાખો બંનેમાં ઉપર ઓબ્લિક 1 ઓબ્લિક 2 ઓબ્લિક 3 ડોક્યુમેન્ટ ઉપર લખવું પડશે ને તમારે હે નહીં કે સાહેબ થોડા બોલ છે એક નંબર શું છે અહીં આ સાઈડમાં લખાય ઓબ્લિક 1 આમ જો આમ લાવો ઓબ્લિક 1 મોટો ઓબ્લિક કરાય છે લાંબો ઓબ્લિક 1 ઓબ્લિક 2 ઓબ્લિક 3 આમ રાઈટ સાઈડ ઓબ્લિક અંદર દેખાય ને દેખાય આજની વાત આડે પ્રોસીડિંગ રાજુભાઈ પેન ડ્રાઈવ વાળું ડી આપણે રિસીવ કરી એમાં એની સહાય કરશે કારણ કે હું એક નંબર આપતો જ નથી. હજી ભાઈ ગયા અંદર 10 તારીખ ગુજારી ચાલીસ હાજીભાઈ ને છે ને વિલા વગેરે બે ફાઇલ ઓર્ડર માટેની દેવાની છે તેરા ભાઈ ને સાંભળે ને જ્યાં અમદાવાદ ને એડવોકેટ ને બહાર નીકળે ને યાદ દેવડાવજો કે રાજુભાઈ પાસે બે જામીન અરજી છે ને મારી પાસે લેતા જાય સમજી ગયા પોલીસ પેપર આજના દેવાઈ ગયા ને બધા ભાઈ મારો મગજ જતો સાહેબ પેશન્સ રાખીને બેઠા પણ બધા હે ને કેટલી વસ્તુ રજૂ કરી અત્યારે પાછું અશ્વિન કાશીચંદ્ર આમ ગયો ને ચેમ્બરમાં
માને અરે વ્યવસાય બધા ને સારું હાલો કાંઈ વાંધો જાઓ. કરું છું. અમદાવાદને તો કાજીભાઈ ખાલી બાયણે બેઠા છે. હા કાજીભાઈ પૂછી લે એટલે ખબર પડે. કાજીભાઈ એક પેપર નથી બોલવા. સાહેબ બોર્ડ બાંધવું છે કે આપણામાં તારીખ નાખી આપણું બાંધી દઈએ સિવિલમાં. એક લખ્યું બોલ પેન થી એની એક જ એક લખ્યું આજે જે કે આઈએસ માં સિવિલમાં કોઈનું એડ કરવાનું છે આપણે લાવો છે જોઈ લેજો. આજ છે ને સિવિલ નું બોર્ડ. હા પેપર એક નોંધ હતી વીઆઈ પુરોહિત નામાં. એક તમે કઈક આમાં કહેતા હતા એડ ઇન્સ્યોરન્સ કંપની નું કઈક આપણે નોંધ દેખતી હતી ક્યાં છે? 5મો ઇન્સ્યોરન્સ કંપની તો બી આખી મોડિફાઈ સિસ્ટમ ડિટેલ કરવી ઈ તમે કરી નાખજો ને કાલે. અને અત્યારે આમ જો એક આ વીઆઈ પુરોહિત નું ને નાખી દઉં છું. આ વીએ પર નાખી દો અને એક આમાં સ્ટેજ કરાવવું પડશે આ એક ઇશ્યુ ફ્રેમ કીધા ખબર રહ્યો. સીએ છે ચેન્જ એડવોકેટ બરાબર. ચેન્જ એડવોકેટ માં શું છે એનું આરસીએ 921 આરસીએ 921 921 આરસીએ 921 શું છે એમાં 25/11 એન્ટ્રી મીરિંગ માં છે ને 25/11 માં વીઆઈ પુરોહિત કેના છે એમાં તમે ગુજરાત વીજ કંપનીમાં બાકી બે માં નાખવાના છે એમ નહીં એટલે કેમાં આવશે આ ચીફ એન્જિનિયર માં લઈ લો ને પશ્ચિમ ગુજરાતમાં હે આવું પેલા બીજા બે માં નાખી દો. પેલા મેં નાખવાનું હોય હા પેલું પ્રેમજી ગાંધીમાં ના હોય ને ના ના હા એટલે આ પેલું છે ને આપણો રિસ્પોન્ડન્ટ પેલો હાલો વીઆઈ પુરોહિત એક જ છે ગુજરાતમાં
એક્ઝિક્યુટિવ એ બધા ઇલેક્ટ્રિક વાળા છે PGVCL ની બ્રાન્ચ. આમાં હા એ બધું સંયુક્ત વિધિ છે. હાલો હવે આમાં એ તો છે જ જો. છે જ આમાં તો જવા દો ને. હવે આ બાકી રાખશો નિકાલ કરી નાખશો ને ઓલું કે ઓલું જો રિકોલ કરીને થાય તો સ્ટેટ ફેર નાખું એપ્લિકેટ એવિડન્સ કેનું છે અમે મુદ્દા કાઢ્યા. સિવિલમાં હા MSCP 723. લાવો હાલો આ શું છે રિકોલ કર્યું હાલો સિવિલમાં ને કેટલા છે MSCP 723. આમાં તો નથી દેખાતું MSCP 723 આ રહ્યું MSCP 723 હાલો એમાં શું છે 16/12 Access to opponent એમાં સીધું એપ્લિકેન્ટ એવિડન્સ લઈ લ્યો. યસ. ઓન પ્રોસેસ છે અહીંયા એપ્લિકેન્ટ કરી નાખો બરાબર બસ હવે પૂરું બીજી વોટ જવા દે હાલો પછી રિકોલ કાઢી નાખો ને ઈ-કોર્ટ પછી આ બરાબર થઈ ગયું સિવિલમાં હાલો માંથી લાલ આ થઈ ગયું હાલો 723 હવે આ બે માં MC 123 ને 45 19 માં પૂછી લો શું કરું કાલ રાખી દો પાછી કે અંદર પડ્યો છે 28 14 એની માં એમને આ ઓલાને કહી દયો ને ભાઈ રાજુ જોશી ને કહી દયો ને આ વળી આપણી માથે ઓલો કરે ને આગળનો દેવસી એને કીધું કે હું સાહેબ ફ્રી થાય ને એટલે એમ નથી કેતો ભાઈ દેવસી ને કહી અમારે નથી કરવાનું આપણે કહે તો ફોન આવે તો કહી દે બરાબર ને એ રાજુ જોશી હા બસ પછી શું યાર આપણે બાકી છે ને હે એ અપીલ ને ક્લિયર તો બધી બાકી છે. હવે ઈ તો બરાબર હવે આ છે ને ઓલું લાવો તો લાવો હાથે કરીને થોડું કરે મને ખબર છે ભાઈ એટલો લાગે તો ઘરે ઘરે છે આઈ ભાઈ તો આપણું બાજુનો કરાવેલા હતું એ તો મોડો જવું કે ઓલી તો સાગર કેમ મોડા આવે નાત પકડ્યો સીધી જમી લે પૂરા હોદ્દેદાર સાહેબ ને કહી જાવ સાહેબ 1 કલાક ટાઈમ આપો બેંકે જવું છે ઘરવાળી બૂટ કેવું પડવા તમે ન આપો તો હોદ્દેદાર સીએલ નો એમ નહીં આમાં બાકી જ છે બધું આ ક્રિમિનલ બોર્ડ સાહેબ નું બંધ હાલો ને 406 માં કોઈ દેજો હા. ક્રિમિનલ હું ઓર્ડર ઓર્ડર બાય જજમેન્ટ એક બાય જજમેન્ટ તો લખાઈ ગયું ને 486 મેં તમને લખાઈ દીધું ક્રિમિનલ માં તો અપ ટુ ડેટ રહીએ સાહેબ ક્યાંક ન ઓલું કરે નાટક જ ન કરી શકી 21 11 4 12 માં તો કે 10 11 હાલ 49 22 માં 49 22 માં મેં નથી નાખી એટલે કે તો બાકી છે ઇલેક્ટ્રિક ફેસલ કરી નાખે પછી 4 12 4 4 12 4 12 7 12 આ 11 12 સાહેબ એટલે કે હું 7 12 કરી નાખો ને બાજુમાં ભાઈ હા એમાં હું નોંધ મારવી આપણે ને કે કાલ સવારે સમાધાન માંડવાળ પૂરતી રજૂ થવાય સમાધાન પુરસીસ રજૂ થવા માટે તારીખ 9/12/23 ની લોક અદાલતમાં રાખવાની હોય તેથી 7/12/23 તારીખ કરેલ છે બરાબર હાલો મારી સહી કરી નાખો બોલો બંનેની દલીલો માટે હાલ્યો તમે પ્રોસીડિંગ કરી નાખ્યું 5/22 માં 5/22 માં શું 5/22 રિસેસન્સ બાકી રહી ગયો છે 5/22 માં 7/11 નાખી લે એની ઓહો સારું થયું ને જોયું આમાં તમે હું નહીં એ તો ઠપકેડી દિવાળી પછી જોવું પડશે જો કે એક જજમેન્ટ નું બાકી છે એટલે થઈ જાય નહીં 5/22 રિકોલ કરીને 5/22 ને છેલ્લો સાક્ષી લીધો ઈ ને ના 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 આ તો બીજી છે 22/11 નાખી જો 5 માં 7/11 માટે દલીલ માટે પણ એમની 22 ની ક્યાં રાખવાની હતી 7/11 ઠપ કરીને બેઠા એમની
ફાઇનલ અરજી 7 11 નાખી બોલો કેવું કેવું